આવે છે ને? ઓકે, જી માતાજી, આવે છે. થેન્ક યુ. હવે આવ્યો હવે આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. 3 અધ્યાય આપણે ભણી ગયા છીએ, તો 3 અધ્યાયના નામ તમારે જણાવવાના છે. પહેલું અધ્યાય કયું ભણ્યા છીએ? હરે કૃષ્ણ. हरे कृष्ण माता जी. नहीं હરે फोटो आवे हाँ पण बेन नहीं देखाता. હા હા, બોલો. હવે દેખાય છે? માતાજી. હરે કૃષ્ણ. પહેલો અધ્યાય માતાજી કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ અથવા તો અર્જુન વિષાદ યુદ્ધ. બીજો છે ગીતાનો સાર અને ત્રીજો છે કર્મયુગ. બીજો કાલે આપણે જે ગઈકાલે ભણી ગયા છે એ હતું કર્મ યોગ. ત્યાં આપણે જોયું હતું કર્મ અને કર્મ યોગ વચ્ચે જે તફાવત છે. કયું તફાવત છે? માતાજી રૂટીન કર્મ છે, જ્યારે ભગવાન પ્રત્યે છે કરીએ છીએ એ કર્મયુગ છે. ખૂબ ખૂબ ધન્યવાદ બાપુજી. આપણે પોતાના માટે જે સવારથી સાંજ સુધી કરી રહ્યા છે એ થઈ ગયું આપણું કર્મ. તમને મેં કહો બનાવ્યો હતો. જસ્ટ અ મોમેન્ટ. સવારથી લઈને સાંજ સુધી આપણે જે રેગ્યુલર કામ કરી રહ્યા છીએ, કોના પ્રીત્યાર્થી કરી રહ્યા છીએ? પોતાના માટે. તો એ થઈ ગયું આપણું કર્મ. અને જે આપણે કૃષ્ણ પ્રીત્યાર્થી કરતા હોઈએ છીએ, તો આપણે જોયું હતું કે એક નાનકડું પરિવર્તન કરવાનું છે. તો આપણું જે રૂટીન છે, જે કામ છે આપણું એ જ કરવાનું છે, પરંતુ કેન્દ્રમાં કૃષ્ણને રાખીને જો આપણે કરીએ તો એ જ થઈ જાય છે આપણો કર્મ યોગ. ઓકે, તો આજના અધ્યાયની આપણે શરૂઆત કરીએ. શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં અર્જુનજી, શ્રીલ પ્રભુપાદજી, પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામ દાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી અને ખૂબ જ ભાવપૂર્વક આ મંગલાચરણની પ્રાર્થનાઓ બોલીને આજના અધ્યાયની શરૂઆત કરીએ. ઓમ જ્ઞાનાતિમિરાંધ્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्णं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनो सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता की जय. सद्गुरुदेव की जय.
जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे कृष्ण हरे। कृष्ण हरे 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 ओम राम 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 हरे हरे। हरे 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 कृष्ण माता जी। हरे कृष्णा। हरे हरे कृष्णा कृष्ण माता जी। हरे कृष्णा खूब खूब स्वागत हरे है। हरे कृष्ण। हाँ रमेश प्रभु जी, हरे कृष्णा दर्शन जी, चारुलता जी, हरे कृष्ण माता जी। हरे राम कृष्णा माता जी। खूब खूब स्वागत है। राम हरे स्वागत कृष्णा माताजी। हरे कृष्ण। શરૂઆત કરીએ આજના અધ્યાયની। અધ્યાય ચોથો તેનું નામ છે દિવ્ય જ્ઞાન। તો આજના અધ્યાયમાં ભગવાન છે આપણને આપવા જઈ રહ્યા છે દિવ્ય જ્ઞાન। ગઈકાલે આપણે જોઈ ગયા હતા કે અર્જુનજીના જે કન્ફ્યુઝન છે એનાથી કાલના અધ્યાયની શરૂઆત થઈ હતી કે અર્જુનજી પૂછી રહ્યા હતા કે ભગવાન શું કરું હું કર્મ તમે કહો છો કે કર્મમાં આગળ વધું કે જે તમે કીધું બુદ્ધિમાં, તો પછી એ યુગમાં હું આગળ વધું। તો એવી રીતે અર્જુનજીના મૂંઝવણથી ગઈકાલના અધ્યાયની શરૂઆત થઈ હતી। અર્જુનજીના પ્રશ્નથી અને આજે દિવ્ય જ્ઞાન ભગવાન આપવાના છે। તો આ અધ્યાયની એન્ડમાં અર્જુનજીને ફરીથી કન્ફ્યુઝન થવાનું છે કે હવે ભગવાન ફરીથી મને કન્ફ્યુઝન થઈ રહ્યું છે, આટલો બધો જ્ઞાન આપી કે તમે, તો એ માર્ગમાં હું આગળ વધું કે ગઈકાલે જેમ પૂછ્યું કે ત્યાગ કે કર્મ કર્મ કરું કે હું છોડી દઉં કર્મ। આ બુદ્ધિ યોગ જે તમે કીધું હતું કે જે પાપ કર્મ છે એની તો દૂરથી જ જોવું, દૂરથી જ એનાથી તો રહેવું જોઈએ। તો આજના અધ્યાયના એન્ડમાં પણ ફરીથી અર્જુનને કન્ફ્યુઝન થવાનું છે અને આવતીકાલનો જે અધ્યાય છે એની શરૂઆત થશે જેનું નામ ફરીથી છે કર્મ યોગ, પરંતુ કૃષ્ણ ભાવના યોગ કર્મ। આજના અધ્યાયની ઝાંખી આપણી સમક્ષ છે જે 6 ભાગોમાં વિભક્ત છે। શરૂઆત કરીએ અધ્યાયની। તો એના પહેલા તમારા માટે એક પ્રશ્ન છે કે ભગવત ગીતા એ ક્યારથી આ ધરાતલ ઉપર છે, ભગવદ ગીતાનું જે જ્ઞાન છે એ ક્યારથી આપણી પાસે આ ધરાતલ ઉપર છે? આ એક પ્રશ્ન, જેનો જવાબ તમારે આપવાનો છે ચેટ બોક્સમાં। અને બીજો એક પ્રશ્ન છે કે કઈ ભગવદ ગીતા આપણે ફોલો કરવી જોઈએ? આ તમારે અનમ્યુટ કરીને બોલવાનો છે બીજો પ્રશ્ન। કઈ ભગવદ ગીતા આપણે ફોલો કરવી જોઈએ? ઘણી બધી છે ને માર્કેટમાં આપણને જોવા યથાર્થ મળે રૂપ છે એઝ ઇટ ઇઝ। ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ, કારણ જે ભગવાને કીધું છે ને એ જ એમાં પરંપરા પડે છે। ગુરુ ગુરુ પરંપરામાં પરંપરા એટલે ખૂબ મહત્વના મુદ્દાઓ છે। એક તો કે જેમ દર્શના માતાજી આપણને જણાવ્યું છે કે ઘણા બધા લોકો શું કરતા હોય કે ભગવદ ગીતા છે એનું જયારે ભાવાર્થ આપે, અનુવાદ આપે તો શું કરે કે પોતાને જેમ લાગે એવા એના અનુવાદ અને ભાવાર્થ આપણને આપતા હોય। પરંતુ અહીંયા પ્રભુપાદજીએ શું કરેલું છે, ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ, યથારૂપ, નામ જ એનું છે, કાંઈ પણ ચેન્જીસ એમાં કર્યા નથી। ભગવાનને જે કહેવું છે એ જ પ્રમાણે આપણને આપેલું છે। અને બીજું જે સૌથી મહત્વનું છે ને, આજના અધ્યાયમાં જે ભગવાન પોતે આપણને જણાવવાના છે એ જે ભગવદ ગીતાનું જ્ઞાન પરંપરામાંથી આવતું હોવું ખૂબ જ જરૂરી છે। એટલા માટે આપણે જે ફોલો કરી રહ્યા છીએ આ છે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ। તો શરૂઆત કરીએ આજના અધ્યાયની। તમારામાંથી કોઈએ અત્યાર સુધી જવાબ આપ્યા છે કે નહીં? ભગવદ ગીતા ક્યારથી છે એ તમારે લખવાનું છે। ઓકે, આરુજી લખી રહ્યા છે, તમે મને જોઈ શકો છો કે નહીં? અત્યારે તો મારી સ્ક્રીન શેરિંગ ચાલુ છે તો મને તો કોઈ નથી દેખાઈ રહ્યા અહીં। યસ, તો ઓકે, ચેટ બોક્સમાં તમારે લખવાનું છે ભગવદ ગીતાનું જ્ઞાન ક્યારથી છે, ક્યારથી આપણને આ જ્ઞાન મળેલું છે। ઓકે, યસ, જિગ્નેશ બાબુજી લખી રહ્યા છે કે હા વિઝિબલ છો તમે માતાજી। તો ભગવદ ગીતાના ઇતિહાસ વિશે આપણે જાણવાના છે, કારણ કે ભગવાન પોતે જણાવે છે ક્યારથી છે ભગવદ ગીતા ને તમને શું લાગે છે એ પણ તમારે લખવાનું છે। ઓકે, શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાન વ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનોર્ઈક્ષ્વા કવિ બ્રવીત। કે ભગવાન કહી રહ્યા છે અહીંયા કે મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ, દર્શનાજીનો જવાબ આવી ગયો છે। બાકી બધાને શું લાગે છે તમારે લખવાનું છે। ઓકે, તો
આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો અને વિવસ્વાને તે માનવોના પિતા મનુને આપ્યો હતો અને બાદમાં મનુએ તે ઉપદેશ ઇક્ષ્વાકુને આપ્યો. એટલે પરંપરા વિશે જે ભગવાન આપણને જણાવી રહ્યા છે કે આ જે જ્ઞાન છે, ક્યારે પણ આપણે સ્પિરિચ્યુઅલ જ્ઞાન લેતા હોઈએ ને તો જરૂરથી આપણે તપાસવું જોઈએ કે આ જે જ્ઞાન લઈ રહ્યા છે પરંપરામાંથી આવી રહ્યું છે કે નહીં. આ જે પરંપરા કોને કહેવાય કે આપણા જે ગુરુ છે, ગુરુના ગુરુ, ગુરુના ગુરુ, ગુરુના ગુરુ, આ જે ચેન છે એ છેક ક્યાં સુધી પહોંચવી જોઈએ? તો ભગવાન શ્રી કૃષ્ણ સાથે આ જે કડી છે એ જોડાયેલી હોવી જરૂરી છે. તો એને કહેવાય છે પરંપરા, જે કૃષ્ણથી શરૂ થતી હોય અને ગુરુ શિષ્ય આમ પરંપરામાંથી આપણી પાસે આવતી હોય. કારણ કે ભગવાન પોતે કહે છે કે સૂર્યદેવ વિવસ્વાનને જયારે જ્ઞાન આપ્યું હતું આના વિશેનું, પછી વિવસ્વાને મનુને આપેલું હતું અને મનુએ એ ઉપદેશ ઇક્ષ્વાકુને, અને પછી ફરીથી આ જ્ઞાન હવે અર્જુનજીને જયારે આપી રહ્યા છે અને એના પહેલા ભગવાન જણાવી રહ્યા છે કે એવમ પરંપરા પ્રાપ્તિમ ઇમમ રાજર્ષિયો વિદુઃ સકાલે નિહમતા યોગી નષ્ટા પરંપરા. એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. આ જે જ્ઞાન છે કોના માટે છે વાસ્તવમાં? તો રાજર્ષિઓ માટે આ જ્ઞાન છે ભગવદ ગીતાનું. રાજર્ષિઓ પહેલાના રાજા કેવા હતા? ઋષિઓ જેવી ક્વોલિટીઝ ધરાવતા હતા. યુધિષ્ઠિર મહારાજ ને આપણે જોઈએ કેવા ગુણો એ ધરાવે છે પોતે, તો ઋષિ જેવી બધી જ ક્વોલિટીઝ ધરાવતો હોય છે. તો એવા રાજાઓ હતા, તો એમના માટે આ જ્ઞાન છે જે ભગવદ ગીતાનું. અને આપણે બધા કેટલા ફોર્ચ્યુનેટ છે કે આપણને આ જે જ્ઞાન છે ભગવાન આપણી માટે આટલું બધું જ્ઞાન આપીને ગયા છે. તો અર્જુનજીના માધ્યમથી આપણને પણ આ જ્ઞાન છે એ મળી રહ્યું છે. તો આગળ કહે છે ભગવાન કે કાલાંતરે આ પરંપરા તૂટી ગઈ. ગુરુ શિષ્ય પરંપરામાં જ્ઞાન આપેલું પરંતુ કાલાંતરે તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. પરંપરા તૂટી જ જાય. શું કામ તૂટે નહીં? કારણ કે આપણે બધાએ કરેલું શું છે? ભગવદ ગીતા ને ડે 1 માં જેમ આપણે ચર્ચા કરી હતી, ભગવદ ગીતા આપણી બધા પાસે હોય છે મોસ્ટલી. એને આપણે શું કરતા હોય? સરસ મજાના લાલ કપડામાં વીંટીને એની 2 વખત પૂજા કરીએ. આપણે કંકુ ચોખા છાંટીને ટીન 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 ઘંટી વગાડીને આપણે એની 2 વખત પૂજા કરીએ છીએ. પરંતુ વાસ્તવમાં એની પૂજા કેવી રીતે થાય છે? એની જયારે આપણે ખોલીએ, લાલ કપડો હટાવીએ, રોજ એનું નિયમિત એનું વાંચન થવું જોઈએ. આ રીતે આ જ્ઞાન આપણને મળે અને પછી આપણે પણ એને આપણા નેક્સ્ટ જનરેશનને આપી શકીએ. પરંતુ આપણે તો એક પરંપરા આપણી તૂટી ગઈ છે. આપણે ક્યારે વાંચીએ છીએ? આપણે ક્યારે પણ શાસ્ત્રોનું જ્ઞાન આપણે લેવા માટે કોઈ પ્રયત્ન કરતા હોઈએ છીએ? નથી કરતા. તો પછી ક્યાંથી આપણા બાળકોને પણ આ જ્ઞાન મળે? તો પરંપરા છે એ લુપ્ત થઈ ગઈ, જેના કારણે હવે ફરીથી ભગવાનને આ એસ્ટેબ્લિશ કરવા માટે અર્જુનજીને આ જ્ઞાન આપી રહ્યા છે. તો તમારા માટે ફરીથી એક મહત્વનો પ્રશ્ન આવી રહ્યો છે કે સાચા ગુરુને કેવી રીતે ઓળખશો? ગુરુનું તો ખૂબ મહત્વ છે. આજના અધ્યાયમાં જ ભગવાન દ્વારા આપણને જાણવા મળશે. ગુરુ હોવા, તમે બધાએ પણ સાંભળેલું હશે કે ગુરુ હોવા જરૂરી છે, પરંતુ ઓળખવા કેવી રીતે હવે સાચા ગુરુ છે? બોલો. હરે કૃષ્ણ. સતમાર્ગે લઈ જાય, સત્માર્ગે લઈ જાય આપણને, જે ભગવાન કૃષ્ણની સાથે જોડે, અંતર દૂર કરે, શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી ભગવાનને શરણે લઈ જાય, ભગવાનને પરંપરામાંથી શરણે લઈ જાય છે. પ્રકાશ કરે આપણા જીવનમાં. અત્યારે જે શ્લોક ભણ્યા છે તો એની સાથે જે આપણો કનેક્ટ થાય છે આન્સર એ કયું છે કે ગુરુ શિષ્ય પરંપરામાંથી આવતા હોવા જોઈએ. ગુરુ જે છે ખૂબ જરૂરી છે, પરંપરામાંથી આવતા હોય. અને બીજો દર્શન માતાજી આપણને અત્યારે જણાવ્યું છે કૃષ્ણની નજીક, હજી માતાજી જણાવ્યું કૃષ્ણની શરણે લઈ જાય છે. તો એ આપણા સાચા ગુરુ છે, જે આપણને કૃષ્ણની નજીક લઈ જાય છે. પદ્મ પુરાણનો એક શ્લોક તમારી સમક્ષ આપેલું છે, જેનો અનુવાદ હું વાંચી રહી છું ગુજરાતીમાં. કે કોઈ પણ મંત્ર જે શિષ્ય અનુક્રમમાં આવતો નથી તે ફળહીન માનવામાં આવે છે. તેથી 4 દૈવી વ્યક્તિઓએ કલીના યુગમાં શિષ્યની શાળાઓમાં દેખાશે. આ 4 વૈષ્ણવ સંપ્રદાય એટલે કે જે મેઇન 4 સંપ્રદાય છે વૈષ્ણવના, જેને ઓથેન્ટિક માનવામાં આવે છે, જ્ઞાન છે, આ 4 યુનિવર્સિટીઝ છે, વૈષ્ણવ સંપ્રદાયની યુનિવર્સિટીઝ. તો આપણે જોવું ખૂબ જરૂરી છે કે આ 4 સંપ્રદાય નથી, કારણ કે ભગવાને પોતે પદ્મ પુરાણમાં આપણને આપેલા છે આ જે 4 સંપ્રદાય છે. તો ભગવાન દ્વારા જે આપેલા સંપ્રદાય છે ઓથેન્ટિક સંપ્રદાય, જેને પ્રામાણિક સંપ્રદાય કહેવામાં આવે છે. એ 4 સંપ્રદાયમાંથી કોઈ એક સંપ્રદાયમાં આપણને જોડે તો એ કહેવાય
સાચો સંપ્રદાય અને આપણે સાચા માર્ગે જઈ રહ્યા છીએ ભક્તિમાં. તો આપણે જોઈએ કયા કયા 4 સંપ્રદાય છે. તો પહેલો જે સંપ્રદાય છે એ કહેવામાં આવે છે જ્યારે ભગવાને બ્રહ્માજીને જ્ઞાન આપ્યું ને, ત્યારે બ્રહ્માજીથી પછી ટ્રાન્સફર થઈને બ્રહ્માજીથી નીચે ગુરુ શિષ્ય પરંપરાથી આવીને છે આપણે અત્યારે જે જ્ઞાન વિશેની ચર્ચા કરી રહ્યા છો એ સંપ્રદાય ઇસ્કોન જે સંપ્રદાયના અંદર આવે છે એ સંપ્રદાય છે પહેલો, જ્યારે બ્રહ્માજીને આપવામાં આવ્યો અને પછી મધ્વાચાર્ય કરીને આચાર્ય આવ્યા અને એ જ પરંપરામાંથી આપણે જે જ્ઞાન લઈ રહ્યા છીએ. તો વાસ્તવમાં ઇસ્કોન ઘણા બધાને એમ થાય ને, ઇસ્કોન એટલે કે વિદેશી સંસ્થા. પ્રભુપાદજી તો વિદેશથી શરૂઆત કરી. તો ડે 1 માં આપણે ચર્ચા કરી ગયા હતા કે આ જે સંસ્થા છે એના માટે પ્રભુપાદજીએ તો 45 યર સુધી પહેલા ભારતમાં જ પ્રયત્ન કર્યા હતા અને ભારતમાં જ ભક્તિનો પ્રચાર કરવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ અહીંયા જયારે એટલી સફળતા મળી નહીં. પછી પ્રભુપાદજીને પોતાના ગુરુનો આદેશ યાદ આવે છે કે પાશ્ચાત્ય દેશોમાં જઈને પ્રચાર કરવાનો. પછી અમેરિકા ગયા અને જો સંપ્રદાય કયો છે આ, તો બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. બ્રહ્માજીને જ્ઞાન આપ્યું, નીચે આચાર્ય કયા આવ્યા, મધ્વાચાર્ય. એટલે મધ્વ અને ગૌડીય એટલે કે જે બંગાળ ની સાઈડ આવે છે, આખો અત્યારે જે બાંગ્લાદેશ પણ છે, આખો મોટો રાજ્ય હતું ને બંગાળ પહેલા, તો એ પ્રદેશથી શરૂઆત થઈ છે એટલે ગૌડીય સંપ્રદાય. તો આ જે સંપ્રદાય છે એ આપણે ઇસ્કોનમાં ફોલો કરી રહ્યા છીએ. ઇસ્કોનનું વાસ્તવિક નામ આ છે, પરંતુ બધાને ઇઝીલી સમજમાં આવી જાય કારણ કે આંતરરાષ્ટ્રીય સ્તરનું છે, બધાને ઇઝીલી કનેક્ટ કરી શકે એટલા માટે નામ આપેલું હતું પ્રભુપાદજી ઇસ્કોન, ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ. પછી જે બીજો સંપ્રદાય આવે છે જ્યારે લક્ષ્મીજીને જ્ઞાન આપેલું ભગવાને, તો પછી એના નીચે આચાર્ય આવ્યા હતા રામાનુજાચાર્ય. તો પછી શ્રી સંપ્રદાય તરીકે પણ ઓળખવામાં આવે છે આ જે સંપ્રદાય છે. પછી ત્રીજો જે છે એ છે શિવજીને જયારે જ્ઞાન આપવામાં આવ્યું અને એમની નીચે જયારે વિષ્ણુ સ્વામી કરીને જે આચાર્ય આવ્યા હતા. પછી ફર્ધર હજી આગળ ગુરુ શિષ્ય પરંપરા વધીને વલ્લભાચાર્ય આવ્યા અને એ જે સંપ્રદાય છે એને રુદ્ર સંપ્રદાય, કારણ કે શિવજીને જ્ઞાન આપેલું, અથવા તો એને પુષ્ટિ માર્ગીય સંપ્રદાય, જે તમારામાંથી ઘણા બધાએ સાંભળેલું હશે અને ફોલો પણ કરતા હશે ઘણા લોકો, કારણ કે ગુજરાત બાજુ આ જે પરંપરા છે વૈષ્ણવ સંપ્રદાય છે એનું વધારે પ્રચાર અને પ્રસાર થયેલું છે. તો એટલા માટે શિવજીના દ્વારા જે પરંપરા આવી રહી છે, ભગવાને શિવજીને જયારે જ્ઞાન આપ્યું તો એ છે પુષ્ટિ માર્ગીય સંપ્રદાય, એ પણ ઓથેન્ટિક ગણાય. અને ચોથો જે છે ચતુષ કુમારોને જયારે જ્ઞાન આપવામાં આવ્યું અને એમની નીચે જયારે નિમ્બાર્ક આચાર્ય આવે છે અને એ સંપ્રદાયને કુમાર સંપ્રદાય અથવા તો નિમ્બાર્ક સંપ્રદાય તરીકે પણ ઓળખવામાં આવી છે, જેનો જે પ્રચાર પ્રસાર છે રાજસ્થાન બાજુમાં વધારે આપણને જોવા મળી છે. તો આવી રીતે 4 સંપ્રદાય છે તો ખૂબ જરૂરી છે જોવા માટે. જ્ઞાન ક્યાંથી પણ લેવું જોઈએ, ખૂબ જરૂરી છે કે પરંપરામાંથી જ્ઞાન આવતું હોવું જોઈએ. આપણે પણ ક્યારે પણ જ્ઞાન લઈ રહ્યા છીએ, કોઈ આપણને કઈ શીખવાડવાનો પ્રયત્ન કરે છે આધ્યાત્મિક, તો આપણે જરૂરથી તપાસવું જોઈએ કે આ પરંપરામાંથી આવે છે કે નહીં. આ જે જ્ઞાન છે તો જ એ ફળદાયી છે ને તો જ આપણો ઉદ્ધાર કરી શકે છે. હવે આપણે જો ઇસ્કોનને ફોલો કરી રહ્યા છે તો 32મા નંબર ઉપર આપણા અહીંયા પિક્ચરમાં આપણને જોવા મળે છે, જો કૃષ્ણજીથી પરંપરા શરૂ થઈ રહી છે અને 32મા નંબર ઉપર આવે છે આપણા શ્રીલા પ્રભુપાદજી. એમના ગુરુ તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુ ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ, એમના ગુરુ ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજ, એમના ગુરુ જગન્નાથદાસ બાબાજી મહારાજ. આવી રીતે ગુરુ શિષ્ય પરંપરા છેક નારદજી આવે છે, જો નારદજીને બ્રહ્માજીએ જ્ઞાન આપેલું હતું અને બ્રહ્માજીને ભગવાન કૃષ્ણે પોતે જ્ઞાન આપેલું છે. તો આવી રીતે આપણી જે પરંપરા છે એ છેક કૃષ્ણથી શરૂ થાય છે. ષડગોસ્વામીગણ વિશે આપણે ગઈકાલે ચર્ચા કરી હતી જ્યારે મંગલાચરણ આપણે જોઈ રહ્યા હતા કે અત્યારે એની જે આપણા ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે આ જે ષડગોસ્વામીગણ છે, આચાર્ય છે આપણે, ને અત્યારે આપણી જે લીલા સ્થળીઓનું દર્શન કરી શકીએ છીએ વૃંદાવનની, એમણે ઉજાગર કર્યું છે. એમની કૃપા છે આપણા ઉપર કે જેના લીધે આપણે બધી જ લીલા સ્થળીઓના વૃંદાવનમાં અત્યારે દર્શન કરી રહ્યા છે. કારણ કે આપણે વાત કરી હતી કે બધી જ લીલા સ્થળી કાલાંતરે લુપ્ત થઈ ગઈ હતી. ઘટાદાર વનમાં જે વૃંદાવન છે એ પરિવર્તિત થઈ ગયું હતું, તો કાંઈ જ ખબર પડતી નહોતી કઈ લીલા સ્થળી કઈ જગ્યાએ છે. આ બધા ષડગોસ્વામીગણ ચૈતન્ય મહાપ્રભુની કૃપા થાય છે એમના ઉપર અને બધી લીલા સ્થળીઓ એમણે ઉજાગર કરેલી છે. તો
તો હવે આપણે ગુરુ વિશે તો જાણી લીધું કે ગુરુ કેવા હોવા જોઈએ. ગુરુ પરંપરામાંથી આવતા હોવા જરૂરી છે. કૃષ્ણના શરણે આપણે લઈ જાય. કૃષ્ણ સાથે આપણે જે પોતાનો સંબંધ ભૂલી ગયા છે એ ફરીથી એસ્ટાબ્લિશ કરવામાં આપણને સહાયતા કરે એવા ગુરુ હોવા જોઈએ. પરંતુ એઝ અ શિષ્ય આપણા અંદર પણ પાત્રતા હોવી જોઈએ ને, તો એના વિશે અહીંયા ભગવાન જણાવી રહ્યા છે. સ એવાયમ મયા તેદ્ય યોગ પ્રોક્ત પુરાતન ભક્તો અસીમે સખા ચેતી રહસ્યમ એ તો ઉત્તમમ. તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું. કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે. અર્જુનજીને કહી રહ્યા છે. શું કામ? વારંવાર ભગવાન છે ને ભગવદ ગીતામાં અર્જુનજીને સર્ટિફિકેટ આપે છે. આગળના અધ્યાયમાં પણ આપણે જોઈશું. અનસૂયવે કહીને બોલાવે છે. પછી તું મારો દ્વેષ નથી કરતો, મારી ઈર્ષ્યા નથી કરતો, અનઘ નિષ્પાપ છે. અને અહીંયા કહી રહ્યા છે કે ભક્તો વારંવાર કહે છે કે તમારો પ્રિય સખા છે, ભક્ત છે. કારણ કે આ પાત્રતા અર્જુનજી ધરાવે છે. એટલા માટે રહસ્યમ યેતત ઉત્તમમ. આ જ્ઞાન કેવું છે? રહસ્યમય આ જ્ઞાન છે. આપણને એમ થાય રહસ્ય ક્યાં છે? બધું તો આપેલું તો છે, ભગવદ ગીતામાં આપેલું છે, અમે વાંચી શકીએ છીએ. ક્યાં રહસ્ય રહ્યું છે? તો રહસ્ય એ છે કે આપણે સમજી નથી શકતા. આ જે જ્ઞાન છે વાંચી લઈએ છીએ, પરંતુ આપણી અંદર આપણી સમજમાં એ જ્ઞાન આવી શકતું નથી. ક્યારે એ પ્રકટ થાય છે? ભગવદ ગીતાનું જ્ઞાન કેવું છે? એ દિવ્ય જ્ઞાન છે. જો આપણા આજના અધ્યાયનું પણ નામ છે ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ, દિવ્ય જ્ઞાન. તો આ જે દિવ્ય જ્ઞાન છે ને એ હૃદયમાં પ્રકટ થાય છે. ક્યારે પ્રકટ થાય? ભગવાનની પોતાની કૃપા થાય ત્યારે આ જ્ઞાન પ્રકટ થાય છે. 10મા અધ્યાયમાં ભગવાન કહે છે ને, દદામી બુદ્ધિ યોગમ. આ જે બુદ્ધિ યોગ છે એ જયારે કૃષ્ણ આપણને આપે છે. ક્યારે આપશે? જયારે આપણે પણ ધીરે ધીરે આ ક્વોલિટી છે એ આપણે ડેવલપ કરીએ. ભક્તો અસીમે સખા ચેતી. ભક્તો અસીમે સખા ચેતી એટલે શું? વાસ્તવમાં આપણને તો એમ થાય અત્યારે જ ફ્રેન્ડશિપ ડે ગયું છે તો ફ્રેન્ડશિપ બેન્ડ બાંધી આપણે કૃષ્ણને તો ફ્રેન્ડ થઈ ગયા. તો એવી રીતે નહીં. કૃષ્ણના ફ્રેન્ડ આપણે ભક્ત અને સખા કેવી રીતે બની શકાય? તો કૃષ્ણ જે આપણને કહી રહ્યા છે, ઉપદેશ આપણને આપીને ગયા છે ભગવદ ગીતામાં, એ જો આપણે ફોલો કરીએ તો એને કહેવાય કે આપણે સખા કૃષ્ણને માની રહ્યા છીએ. કૃષ્ણના ઉપદેશ ઉપર જો આપણે ચાલીએ તો જ આ દિવ્ય જ્ઞાન છે એ આપણે સમજી શકીશું. આ પાત્રતા ડેવલપ કરવી પડે. અર્જુને કહ્યું, સૂર્યદેવ વિવસ્વાન તમારા જન્મથી જ્યેષ્ઠ છે. હવે અર્જુનજી પ્રશ્ન પૂછી રહ્યા છે. હવે અર્જુનજી તો જાણે જ છે વાસ્તવમાં કે કૃષ્ણ છે એ પણ પુરુષોત્તમ પરમેશ્વર છે, પરંતુ આ પ્રશ્ન પૂછી રહ્યા છે. શું કામ? કારણ કે આપણને થાય ને કે અત્યારે જે પહેલા શ્લોકમાં ભગવાન જણાવી રહ્યા હતા કે આ જે જ્ઞાન છે ને અવિનાશી જ્ઞાન, એ તો મેં પહેલા સૂર્યદેવ વિવસ્વાનને આપેલું, અને પછી સૂર્યદેવે મનુએ ઇક્ષ્વાકુને, આવી રીતે પરંપરાથી જ્ઞાન આવ્યું. આપણને પ્રશ્ન થાય કે સૂર્યદેવ વિવસ્વાનને ભગવાને ક્યારે આપ્યું? ભગવાન તો અત્યારે જ આવ્યા, દ્વાપર યુગમાં. દ્વાપર યુગ એટલે કે આજથી લગભગ 5000 વર્ષ પહેલા ભગવાન તો ત્યારે જ આવ્યા હતા. તો કેવી રીતે સૂર્યદેવને આ જ્ઞાન આપેલું છે? તો અર્જુનજી એટલા માટે પ્રશ્ન પૂછી રહ્યા છે કે હું કેવી રીતે સમજી શકું કે શરૂઆતમાં તમે તેને આ વિજ્ઞાનની સૂચના આપી હતી? કારણ કે આપણે બંને તો સમકાલીન છીએ ભગવાન. મેં તો જોયું છે, આપણે તો એકબીજાના ઘરે જયારે આપણે રોકાવા આવતા હતા, ફરવા જતા હતા સાથે, મેં જોયું છે, તમને બાળપણથી જોયું છે. તો એટલે અર્જુનજી અહીંયા પૂછી રહ્યા છે કે કેવી રીતે સમકાલીન? તો જે પ્રશ્ન તમને શરૂઆતમાં પૂછેલું હતું, ગીતા કેટલા વર્ષ પહેલા ભગવાન દ્વારા આવી હતી? આઈ હોપ તમે બધાએ આન્સર આપેલું હશે. ઓકે, તો એના માટે આ સમજવા માટે ને આપણે જયારે ભગવદ ગીતાના કોર્સની શરૂઆત કરી હતી ત્યારે આપણે જોઈ ગયા હતા કે 5 વિષયનું જ્ઞાન અહીંયા આપણે આ કોર્સમાં લેવાનું છે, લેવલ 1 માં. એક તો આપણે જાણવાના છીએ ભગવાન વિશે. આપણે બીજા અધ્યાયમાં આમ તો આખી ભગવદ ગીતામાં ભગવાનના જ વિશે આપણે જાણી રહ્યા છીએ, પરંતુ બીજા અધ્યાયમાં આપણે એક પરિભાષા જોઈ હતી. કોના દ્વારા આપેલી પરિભાષા જોઈ હતી આપણે બીજા અધ્યાયમાં? પરાશર મુનિ દ્વારા. પરાશર મુનિ દ્વારા. કઈ પરિભાષા આપેલી હતી? કોને કહેવાય ભગવાન? 6 ઐશ્વર્ય. હા, 6 ઐશ્વર્ય. ષડ ઐશ્વર્યથી જે પરિપૂર્ણ હોય એને ભગવાન કહેવામાં આવે. કયા કયા હતા ષડ ઐશ્વર્ય? સુંદરતા, ખ્યાતિ, જ્ઞાન, ત્યાગ, શક્તિ અને
કયું રહી ગયું? ખ્યાતિ. સમૃદ્ધિ. સમૃદ્ધિ બોલે માતાજી તમે? સમૃદ્ધિ, સમૃદ્ધિ. સંપૂર્ણ વૈરાગ્ય. હા, જ્ઞાન વૈરાગ્ય સંપૂર્ણ માત્રામાં આ ષડ ઐશ્વર્ય જે જણાવે છે એને કહેવાય છે ભગવાન. પછી આપણે બીજો જે વિષય હતો એ હતો જીવ. તો જીવના વિષયમાં આપણે બીજા અધ્યાયમાં જોઈ ગયા છીએ કે આપણે શરીર નથી અને આપણે આત્મા છીએ. અને આત્મા કેવી છે? તો આત્મા શાશ્વત છે. આત્માનો ક્યારેય નાશ થતો નથી. Just a moment. પછી ત્રીજો જે વિષય હતો એ હતો કર્મ. તો કર્મના વિષયમાં ગઈકાલનો એક ચેપ્ટર ગયું છે કર્મ યોગ અને આવતીકાલે ફરીથી આવવાનું છે કર્મ યોગ. તો 2 આખા ચેપ્ટર્સ કર્મના ઉપર છે. ચોથો વિષય છે કાળ. તો કાળના વિષયમાં કાળમાં પણ 2 પાર્ટ આવે છે. એક સમય જે આજે જોવાના છે અને બીજો કાળ એટલે કે મૃત્યુ રૂપમાં. તો એ આપણે જોઈશું 11મા અધ્યાયમાં. પછી પ્રકૃતિ વિશે પણ આખો ચેપ્ટર આવવાનો છે 13મો. તો ચલો કાળની સ્લાઇડ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ આપણે. તો હજી મારાથી ઝૂમ નથી થઈ શકતો. ઓકે, આઈ હોપ તમને વિઝિબલ હશે. તો 4 યુગ બધાને ખ્યાલ છે ને? કયા કયા છે 4 યુગ? સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ. દ્વાપર ને કલયુગ. આ 4 યુગ છે. અને આપણને તો કેવું લાગતું હોય કે આ 4 યુગ છે તો એક વખત આ 4 યુગ આવીને ગયા એટલે કે પૂરું થઈ ગયું. પરંતુ ના, આ તો ચક્ર છે. વારંવાર આ સાયકલ ચાલતી જ રહે છે. એક વખત સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગ આ થઈ ગયો કમ્પ્લીટ. ફરીથી એ સાયકલ ચાલુ રહે છે. તો અહીંયા આપણે જોઈએ કલયુગની જે અવધિ છે એ કેટલી છે? કેટલી છે કલયુગની અવધિ? 4,32,000. 4,32,000. પછી એના પહેલા જે આવી ગયું દ્વાપર યુગ, તો એની અવધિ છે લગભગ એની ડબલ જે છે આપણે કરીએ તો 8,64,000. અને 3 ગુણા કરીએ એટલે ત્રેતા યુગની કેટલી થઈ ગઈ? 12,96,000. 12,96,000. અને સતયુગની જે અવધિ છે એ છે 17,28,000. તો આવી 4 યુગની જે ગણના આપણી સમક્ષ છે તો ટોટલ યર્સ જે થાય છે 4 યુગના મળીને તો 432 મિલિયન 4.32 મિલિયન યર્સ. તો ચતુર્યુગ કહેવાય. તો 4 યુગ એકવાર મળે ને તો એને કહેવામાં આવે છે દિવ્ય યુગ. તો દિવ્ય યુગ, 4 યુગ એકવાર મળ્યા તો દિવ્ય યુગ. તો હવે આપણે જોઈએ કે મન્વંતર કોને કહેવાય? તો મન્વંતર એટલે કે આવા જે દિવ્ય યુગ કેટલા? 71 દિવ્ય યુગ. અને એટલી જ સંધ્યા, એટલી જેટલી કે આપણે જોઈ ગયા કે 4 યુગો 71 વખત અને એટલી જ સંધ્યા જ્યારે થાય છે તો એક મન્વંતર બને છે. મનુ મહારાજનું જે આયુષ્ય છે. અને પછી એના ઉપર આપણે જોઈએ હજી તો જો આપણે આજે કાળની ગણના જોઈ રહ્યા છે, કેલ્ક્યુલેશન જોઈ રહ્યા છે, આપણે જયારે બાળકોને પણ શીખડાવતા હોઈએ છીએ સ્કૂલમાં, આપણે એક મેજરમેન્ટ માટેનું એક સ્કેલ લઈએ કે ફૂટ પટ્ટી લેતા હોઈએ છીએ ને કે સેન્ટીમીટર, ઇંચ, એના દ્વારા આપણે શીખવતા હોઈએ છીએ. તો અહીંયા પણ આપણે સૌથી મોટો જે આયુષ્ય છે અહીંયા ભૌતિક જગતના પ્રથમ જીવાત્મા કોણ છે? બ્રહ્માજી. બ્રહ્માજીનું આયુષ્ય ભૌતિક જગતમાં સૌથી વધારે છે ને. તો એમના સાપેક્ષમાં આપણે આ કાળની ગણના સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. કારણ કે આપણે તો જે બ્રહ્માજીનું આયુષ્ય જોઈએ ને તો આપણને તો ખબર પડશે કે આપણો તો જે જીવન કાળ છે એ કેટલો છે. તો માત્ર આપણે એ જે આવતા હોય છે ને કે ચોમાસાનું અત્યારે સિઝન ચાલુ છે, ચોમાસામાં આપણને જે જોવા મળે છે કે લાઈટના ઉપર કીડા આવતા હોય, કેટલા હોય છે? એમની જે અવધિ છે કેટલી હોય છે? તો એક જ રાત્રિમાં આખું એમનું આયુષ્ય છે એ કમ્પ્લીટ થઈ જતું હોય છે. જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો આ બ્રહ્માજીની સાપેક્ષમાં જોઈએ તો આપણું પણ આયુષ્ય આપણને ખબર પડશે કે કેટલું ઓછું છે આપણે જયારે સમજીએ ત્યારે. મન્વંતર આપણે જોઈ ગયા છે કે એવા 71 દિવ્ય યુગ. એક દિવ્ય યુગ એટલે આપણે જોઈ ગયા કે 4 યુગ એમાં આવી જાય છે. એવા 71 દિવ્ય યુગ જયારે મન્વંતર. અને
આવા મન્વંતર કેટલા? તો 14 મન્વંતર અને એટલી જ સંધ્યા જ્યારે આપણે કાઉન્ટ કરીએ તો એક કલ્પ થાય છે. કલ્પ એટલે શું છે? વાસ્તવમાં તો બ્રહ્માજીનો એક દિવસ. આપણો એક દિવસ એટલે કેટલી અવધિ હોય છે? 12 કલાક છે ને, 12 કલાકની આપણી રાત્રિ હોય છે. તો સેમ વે એક કલ્પ એટલે બ્રહ્માજીનો દિવસ છે. તો એક બ્રહ્માજીનો દિવસ એટલે વિચાર કરો તમે કે કેટલા બધા એમાં વર્ષો જતા રહે છે. આપણી ત્યાંથી પૃથ્વીથી જો આપણે કેલ્ક્યુલેટ કરીએ તો 432 કરોડ વર્ષ એટલો બ્રહ્માજીનો દિવસ એટલે કે 12 hours હોય છે અને એટલી જ બ્રહ્માજીની રાત્રિ હોય છે. તો વિચાર કરો આપણા 24 કલાક એટલે બ્રહ્માજીના કેટલા વર્ષ થઈ ગયા? 864 કરોડ વર્ષ એ બ્રહ્માજીના 24 કલાક થયા છે. હવે એવું બ્રહ્માજી કેટલું જીવે છે? તો 100 વર્ષે બ્રહ્માજી જીવે છે એટલે આપણી ત્યાંના 100 વર્ષ નહીં. આજે આપણે કેલ્ક્યુલેશન જોયું છે 432 864 કરોડ ગણી લઈએ ચલો. તો એને જો આપણે 365 થી મલ્ટીપ્લાય કરીએ તો જે આપણી સમક્ષ કેલ્ક્યુલેશન આવી છે એ થઈ ગયું બ્રહ્માજીનો એક વર્ષ. તો એવા બ્રહ્માજી જીવે છે 100 વર્ષ. અને અહીંયા જો ઉપર તમે જોશો તો તમને ખ્યાલ આવશે 36,000 કલ્પ અને એટલી જ એટલે કે દિવસ ને બ્રહ્માજીનો કલ્પ એટલે અને એટલી જ રાત્રિ એ બ્રહ્માજીનો આયુષ્ય છે. એવા કલ્પમાં કેટલા આપણે જોઈ ગયા કે 432 કરોડ વર્ષ એટલે એક કલ્પ છે. એવા 36,000 કલ્પ બ્રહ્માજી જીવે છે અને એટલી જ રાત્રિનો એમની અવધિ થાય છે. શું કામ આપણે આટલું બધું જોઈ રહ્યા છીએ? એનાથી આપણને એક તો ખબર પડે કે આપણો આયુષ્ય છે ને આપણને ઘણી વખત એવું લાગે ને કે અમે જોઈશું ને શાસ્ત્રોનું અધ્યયન કરવાનું છે ને કરીશું અમે ભક્તિમય સેવા આરામથી કરીશું. બસ અહીંયાથી અમે આ ભૌતિક જવાબદારી છે અમારી એનાથી રિટાયર થઈ જઈએ અમે 60-65 ત્યારે અમે જરૂરથી કરીશું ભક્તિની સેવા. તો આપણે સમજવાની આવશ્યકતા છે કે આપણી પાસે આયુષ્ય પહેલા જ કલિયુગના જીવો છીએ આપણે. આયુષ્ય આપણી પાસે ખૂબ જ ઓછું છે. એટલા માટે અને જે આપણે અધ્યાય ભણી ગયા છે એમાં પણ ભગવાને આપણને જણાવ્યું હતું કે જેટલા વહેલા ઇન્દ્રિયોનું સંયમન ક્યારથી કરવાનું છે? તો ભગવાને જણાવ્યું હતું કે જેટલી વહેલી તકે જ ઇન્દ્રિયોનું સંયમન કરવાનું અને આ ભક્તિમય સેવા કરવાનું શરૂઆત કરવી જોઈએ. એટલા માટે અને બીજો એ કે એના દ્વારા આપણે જોઈએ કે ભગવદ ગીતા છે એ ક્યારથી આપણી પાસે ધરાતલ ઉપર છે. તો બ્રહ્માજીનું જીવન જે અત્યાર સુધીના બ્રહ્માજી છે, બ્રહ્માજીને એક પોસ્ટ છે. એક વખત બ્રહ્માજી આવીને ગયા. બ્રહ્માજીનું પણ જીવન છે ફિક્સ છે. આપણે જોઈ રહ્યા છીએ ને એમનું કેલ્ક્યુલેશન 36,000 કલ્પ અને એટલી જ રાત્રિ એટલે બ્રહ્માજીનું જીવન છે. તો એ પૂરો થાય એટલે બ્રહ્માજીનો જયારે રાત્રિ પડે ને જયારે 8મા અધ્યાયમાં આવીશું ત્યારે અહીંયા લેવલ 1માં તો એટલી ડીપમાં ચર્ચા નથી થતી. લેવલ 2 ના ક્લાસીસમાં આવશું ત્યારે એના ઉપર ડીપમાં સમજાવવામાં આવે છે કે બ્રહ્માજીની જયારે રાત્રિ પડે છે ને ત્યારે મિની પ્રલય થાય આપણી ત્યાં અને જયારે બ્રહ્માજીનું આયુષ્ય પૂર્ણ થઈ જાય છે ત્યારે આવે છે મહાપ્રલય. તો બ્રહ્માજી પછી હવે બ્રહ્માજી તો નથી તો નવા બ્રહ્માજી આવે છે. એક પોસ્ટ છે બ્રહ્માજી એટલે પણ. તો અત્યાર સુધીમાં જે બ્રહ્માજી છે એમના 50 વર્ષ જેટલા 50% આયુષ્ય એમનો થઈ ગયો છે. 6 મન્વંતર પૂરા થઈ ગયા છે અને 4 યુગના 27 ચક્ર પૂરા થઈ ગયા છે. તો વિચાર કરો 4 યુગના 27 ચક્ર. તો એક 4 યુગનો જો એક ચક્ર ગણીએ આપણે એમાં એક વખત ત્રેતા, એક વખત દ્વાપર આવે છે, તો એક વખત રામજી, એક વખત કૃષ્ણજી. તો એવી રીતે અત્યાર સુધીમાં 27 ચક્ર પૂરા થઈ ગયા છે. એટલે 27 વખત પ્રભુ શ્રી રામ આવી ગયા છે, પ્રભુ ભગવાન શ્રી કૃષ્ણ આવી ગયા છે અને સત્ય, ત્રેતા અને દ્વાપર ટોટલ જે યર્સ છે અહીંયા 3.888 બિલિયન યર્સ અત્યાર સુધીમાં થઈ ગયા છે. કલિયુગનો જે સમય અત્યાર સુધીમાં વીતી ગયો છે એ છે 5,117 વર્ષ. ઘણા લોકોને થાય ને ઘોર કલયુગ આવી ગયું છે, ઘોર કલયુગ. તો આ તો આપણે એમ કહી શકાય કે દ્વાપર યુગની સંધ્યા ચાલી રહી છે અથવા તો કલિયુગની માત્ર શરૂઆત છે. કારણ કે ટોટલ અવધિ આપણે જોઈ ગયા છે 4,32,000 વર્ષ એટલી તો અવધિ છે કલિયુગની. તો અત્યારે તો માત્ર શરૂ જ થયું છે કલયુગ એવું ગણી શકાય છે. તો બ્રહ્માજીનું જીવન કેટલું છે? 155.522 ટ્રિલિયન યર્સ. અને મનુનું જીવન એનાથી આપણને ખબર પડે છે કે કેટલું છે? તો 120 મિલિયન યર્સ એટલે કે 12 લાખ વર્ષ જેટલો. તો હવે આવી રીતે સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા ગીતા છે એ ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવને વિવસ્વાનને બોલવામાં આવી હતી. તો આ જે કેલ્ક્યુલેશન છે તો અહીંયા જો હજી પણ આવી રહ્યા છે કે બ્રહ્માજીનો એક દિવસ 864 કરોડ, બ્રહ્માજીનો એક કલાક અહીંયા અને બ્રહ્માજીની 1 મિનિટ એટલે કેટલા આપણી ત્યાં વર્ષો થાય છે ને 1 સેકન્ડ એટલે
1,00,000 વર્ષ થાય છે. જો બ્રહ્મ વિમોહન લીલા વિશે જયારે આપણે ચર્ચા કરી હતી શ્રીમદ ભાગવતમાં જે આવી છે ત્યારે પણ આપણને આ ખ્યાલ આવે છે કે આપણે જોઈ ગયા હતા ને કે બ્રહ્માજી બધા ગોપબાળોને અને ગાયો વાછરડા બધાને લઈને પોતાના લોકમાં મૂકીને તરત જ અહીંયા પાછા આવે છે, પરંતુ અહીંયા તો ત્યાં સુધીમાં 1 વર્ષ જેટલો સમય વીતી ગયો હોય છે. તો આવી રીતે આપણને ખબર પડે છે કે આ જે ભગવદ ગીતા છે એ પૃથ્વી ઉપર ક્યારથી છે તો 20,00,000 વર્ષ પહેલા, લગભગ 20,00,000 વર્ષ પહેલાથી પૃથ્વી ઉપર છે. અને એના પર પહેલાનો જો કેલ્ક્યુલેટ કરી, કારણ કે સૂર્યદેવ વિવસ્વાનને આપેલું હતું, તો વિવસ્વાનજીને જ્યારથી આપેલું હતું 12 કરોડ વર્ષ. હવે ઘણા લોકોને એમ થશે કે 5,000 વર્ષ પહેલા તો બોલાય છે, દ્વાપર યુગમાં તો આવ્યા છે કૃષ્ણ, હવે કૃષ્ણથી પહેલા ભગવદ ગીતા ક્યાંથી આવી ગઈ? તો કૃષ્ણ પોતે જણાવી રહ્યા છે ને કે મેં આ જ્ઞાન સૂર્યદેવને આપેલું હતું. હરે કૃષ્ણ. તો 5,000 વર્ષ પહેલા કૃષ્ણ આવ્યા હતા. તો આપણે આવતીકાલ સુધી તમારો ધીરજ બનાવી રાખો, ત્યારે આપણે જોઈએ ગોલક ચાર્ટ જયારે ભણીશું ત્યારે આપણને ખબર પડશે કે કેવી રીતે ભગવાન છે, ભગવાનના જે વિસ્તાર મહાવિષ્ણુ છે અને એમનાથી વિસ્તાર થઈ તેને કેવી રીતે સૃષ્ટિનું સર્જન થાય છે. હરે કૃષ્ણ. કોઈનો માઇક ચાલુ છે? હરે કૃષ્ણ. પૂજાજી તમારો માઇક ઓન છે. ઓકે. હા. તો 5,000 વર્ષ પહેલા તો અર્જુનજીને બોલાઈ હતી, પરંતુ ભગવદ ગીતા ધરાતલ ઉપર 20,00,000 વર્ષથી અને સૂર્યદેવને આપી ત્યારથી તો 12 કરોડ વર્ષ. અને આમ તો જો શ્લોકમાં ભગવાને જણાવેલું છે તો આપણને ખબર પડે છે કે આ જ્ઞાન કેવું છે તો અવિનાશી, એટલે એવું કોઈ જ સમય નથી કે જ્યારે ભગવદ ગીતાનું જ્ઞાન નહોતું. અવિનાશી છે, શાશ્વત છે. ઓકે, તો આપણને હવે કોઈ પૂછે કે ભગવદ ગીતા ક્યારથી છે ધરાતલ ઉપર, તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે 20,00,000 વર્ષથી તો અહીંયા ધરાતલ ઉપર આ જ્ઞાન છે. તો જે અર્જુનજીનો પ્રશ્ન હતો તો એના માટે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી ન ત્વમ વેત્થ પરંતપ. કે શ્રી ભગવાન બોલ્યા તારા અને મારા અનેક જન્મો થઈ ચુક્યા છે, હું બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. કારણ કે આપણી મેમરી તો કેવી છે, આપણને કોઈ પૂછે ને કે ગઈકાલે આપણે બપોરના જમવામાં કયું શાક જમ્યા હતા, તો આપણને તો વિચાર કરવો પડે કે અરે ગઈકાલે કયું શાક ખાધું, એવું આપણને વિચાર કરવું પડે છે. આપણી મેમરી તો માત્ર એટલી જ છે, પરંતુ ભગવાન એ જ ડિફરન્સ છે ને આપણી અંદર અને ભગવાનની અંદર, જે મેઇન ડિફરન્સ છે કે ભગવાન છે બધું યાદ રાખી શકે છે. અનેક જન્મો પણ ભગવાનના થયા છે તો ભગવાન યાદ રાખી શકે છે અને આપણે એ યાદ રાખી શકતા નથી. બ્રહ્માજી પોતે કહે છે ને, જે બ્રહ્મ સંહિતા 5.1 કયો શ્લોક કહે છે બ્રહ્માજી? કોઈને ખ્યાલ છે? બાપુજી, દર્શનાજી, કયો શ્લોક છે? ઈશ્વર વિષ્ણુ સચ્ચિદાનંદ પરમ વિગ્રહ કૃષ્ણ અનાદિરાદિ ગોવિંદ સચ્ચિદાનંદ સર્વ કારણ કારણ. થેન્ક યુ માતાજી. અનાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ કહે છે ને બ્રહ્માજી. કૃષ્ણ કેવા છે? ગોવિંદમ આદિ પુરુષ. તો સૌથી પહેલા આવે છે કૃષ્ણ અને એમના દ્વારા જ બધાના વિસ્તારો થઈને સૃષ્ટિનું સર્જન થાય છે આગળ. તો કૃષ્ણ કેવા છે? પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. તો સચ્ચિત અને આનંદ છે એ કૃષ્ણનો વાસ્તવિક સ્વરૂપ છે. અનાદિરાદિર ગોવિંદ, સૌથી પહેલા કોણ આવ્યા? કૃષ્ણ આવ્યા. અને સર્વ કારણ કારણમ, બધા કારણોના કારણ કોણ છે? તો કૃષ્ણ છે. હવે આપણને એક પ્રશ્ન થાય કે કૃષ્ણનો આગમન કેવી રીતે થાય છે? કૃષ્ણ છે ને અજન્મ છે. આપણે ભગવદ ગીતામાં વારંવાર કૃષ્ણ સમજાવે છે. અહીંયા બ્રહ્માજી દ્વારા પણ આપણે જોયું કે કૃષ્ણ જ બધાના કારણ છે. અને અહીંયા કૃષ્ણ પોતે કહી રહ્યા છે કે અજો અપી સન્ન વ્યયાત્મા ભૂતા નામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય સંભવામી આત્મ માયયા. કૃષ્ણ કેવી રીતે આવી શકે છે? હજી આ જે ફરક છે, આપણે જયારે જન્મ લઈએ ને તો આપણે ફોર્સફુલી મોકલવામાં આવે છે. આપણે સિલેક્ટ કરી શકતા નથી ને આપણે કયા યોનિમાં જઈશું, કોણ આપણા માતા પિતા હશે. પરંતુ કૃષ્ણ કેવા છે? તો સંભવામી આત્મ માયયા. કૃષ્ણ પોતે પોતાની યોગ શક્તિથી ડિસાઈડ કરી શકે છે કોણ એમના માતા પિતા રહેશે, ક્યારે જન્મ લેવાનું છે. આ ફરક છે. કૃષ્ણ અજન્મ છે. તો ઘણા લોકોને થાય કે પછી જન્માષ્ટમી સેલિબ્રેટ કરવાની કે નહીં? કૃષ્ણ તો અજન્મા છે.
તો કૃષ્ણ જયારે અહીંયા આવે છે ને, આવે જ એટલા માટે છે કે કૃષ્ણ એમની લીલાઓ કરી શકે, જેના દ્વારા આપણા જેવા લોકો છે એ કૃષ્ણની ગુણ રૂપ અને લીલાનું શ્રવણ કરીને પણ કૃષ્ણ સાથે આપણો જે ભૂલાઈ ગયેલું સંબંધ છે એ ફરીથી આપણે એસ્ટેબ્લિશ કરવા માટે પ્રયત્ન કરીએ, ફરીથી એ સ્થાપિત કરવા માટે પ્રયત્ન કરીએ. તો જરૂરથી જન્માષ્ટમી છે ખૂબ જ ધૂમધામથી મનાવવી જોઈએ. ભગવાન પોતે ભાગવતમમાં જણાવે છે જન્માષ્ટમીના ઉત્સવ કેવી રીતે મનાવવો જોઈએ. તો ખૂબ ધૂમધામથી જન્માષ્ટમીનો ઉત્સવ છે એ મનાવવો જરૂરી છે. તો અહીંયા ભગવાન જણાવી રહ્યા છે કે જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વજીવનો સ્વામી છું, તેમ છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રકટ થાઉં છું. કૃષ્ણ છે એ પ્રકટ થાય છે, જન્મ લેવાની એમને આવશ્યકતા રહેતી નથી. અહીંયા જો આપણને એમ થાય ને કે એમાં તો માતા પિતા તો છે, દેવકી જી છે, વસુદેવજી છે, એમના માતા પિતા છે. તો જો દેવકીજી વસુદેવજી અનેક વર્ષો સુધી એમણે તપસ્યા કરેલી હતી, ભગવાનને પ્રસન્ન કરેલા હતા. શું કામ? કારણ કે એમની ઈચ્છા હતી કે ભગવાન એમની ત્યાં બાળ સ્વરૂપમાં આવે. એટલા માટે અનેક વર્ષોની એમની તપસ્યા હતી. જયારે કૃષ્ણ પ્રસન્ન થાય છે અને એમને પૂછે છે કે તમારી કઈ ઈચ્છા છે, ત્યારે ભગવાન એમની ત્યાં બાળ રૂપમાં આવે છે. આમ કૃષ્ણના માતા પિતા વાસ્તવમાં જોવા જઈએ, જે ગોલોકધામમાં કૃષ્ણ છે તો એમના માતા પિતા કોઈ નથી, કૃષ્ણ જ પહેલા આવે છે ને પછી બધા જ અવતારો એમાંથી આવે છે. અને આજે દેવકીજી અને વસુદેવજીને ત્યાં બાળ રૂપમાં આવ્યા ને, તો એના પહેલા ભગવાને એમને ચતુર્ભુજ સ્વરૂપમાં પોતાના દર્શન કરાવ્યા, પરંતુ એ બંને પ્રાર્થના કરે છે ભગવાન ચતુર્ભુજ સ્વરૂપ નારાયણ સ્વરૂપમાં અમે તો તમને બાળ રૂપમાં જોવા ઈચ્છીએ છીએ, તમારી ત્યાં તમે બાળ રૂપમાં આવો. તો ભગવાન પછી બાળ રૂપમાં આવે છે. તો કૃષ્ણ અવતાર ક્યારે લે છે? તો ખૂબ જ ફેમસ શ્લોકો છે આ 4.7 અને 8, કારણ કે બી આર ચોપરાજીની મહાભારતના લીધે લગભગ બધાને જ આ શ્લોકો છે એ કંઠસ્થ હોય છે. યદા યદા હિ ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહં. હે વ્રતવંશી, જ્યાં ને જ્યારે પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, તે સમયે હું સ્વયં અવતરું છું, સૃજામ્યહં. ભગવાન કહે છે કે પોતે પ્રકટ થાય છે. ભગવાન છે એ અવતાર લે છે, જન્મ ભગવાન લેતા નથી. આપણી જેમ નથી ને, ભગવાન છે એ સ્વામી છે, સ્વતંત્ર છે. ભગવાન છે, આપણે બદ્ધ જીવો છે. આપણે આ પ્રકૃતિના અંદર પ્રકૃતિના ગુણો દ્વારા આપણે બદ્ધ અવસ્થામાં છીએ. ભગવાન છે એ સ્વતંત્ર છે. કયો પ્રસંગ છે અહીંયા? હરે કૃષ્ણ. ઉત્તરમાં કયો પ્રસંગ આપણને જોવા મળી રહ્યો છે? દેવકીજીનો મૂકવા જાય છે, ત્યારનો આકાશવાણી થઈ જાય વખતનો. યસ, આકાશવાણી થાય છે. શું આકાશવાણી થઈ હતી? દેવકીનો 8મો પુત્ર હશે એ કંસને મારી નાખશે. તો કેટલા પ્રિય બેન હોય છે દેવકીજી કંસના, કે પોતે રથ, જયારે એમના લગ્ન થાય છે વાસુદેવજી સાથે, તો પોતે રથ સારથી બનીને જાય છે એમને મૂકવા માટે. પરંતુ જયારે આકાશવાણી થાય છે કે એમનો 8મો સંતાન છે, એમના દ્વારા કંસને મૃત્યુ થશે, તો તરત જ ગુસ્સે થઈ જાય અને શસ્ત્ર ઉપાડે છે. ત્યારે વસુદેવજી એમને રોકે છે કે નહીં, 8મા સંતાનથી તમને ભય છે ને, તો અમે તમને વચન આપીએ છીએ કે અમારી સંતાન છે, 8મો સંતાન તમને અમે આપી દઈશું. ત્યારે એ પોતાની બેનને છોડે છે. તો અધર્મનું વર્ચસ્વ જયારે વધી જાય છે ત્યારે કૃષ્ણ કહે છે ને કે હું આવું છું. તો કૃષ્ણ ભગવાનના 10 અવતારો બતાવો. ફરીથી એક પ્રશ્ન આવી રહ્યું છે ઘણા લોકોને, થાય કૃષ્ણના 10 અવતાર? 10 અવતાર તો વિષ્ણુજીના છે. તો આપણે કાલ જોઈશું કે કેવી રીતે કૃષ્ણના 10 અવતાર થાય છે અને શું કામ અહીંયા કૃષ્ણ લખેલું છે. ચલો, 10 અવતાર કયા કયા છે ફટાફટ બોલી જાઓ. કુર્મ અવતાર, મત્સ્ય અવતાર, કૂર્મ અવતાર, વરા અવતાર, નરસિંહ અવતાર, પરશુરામ, બુદ્ધ, રામ, પછી છેલ્લે બુદ્ધ આવે. વામન અવતાર અને લાસ્ટમાં કૃષ્ણ. કૃષ્ણ અને એક જે કલિયુગમાં કલ્કી અવતાર, કલ્કી કલ્કી અવતાર. કલ્કીમાં કલ્કી. કલ્કી કલ્કી અવતાર. અવતાર. તો આવી રીતે ભગવાનના થઈ ગયા 10 અવતાર. યસ. તો અહીંયા જો આપણને જોવા મળે છે, તમે જે કીધા છે એ બધા અવતારો અહીંયા આપણને જોવા મળે છે. તો હજી એક પ્રશ્ન છે તમારી માટે કે કલિયુગમાં તો આપણને જોવા મળે છે વર્ણન કે ભગવાન આવવાના છે કલ્કી રૂપમાં, પણ ક્યારે આવવાના છે? જ્યારે આજે કલિયુગ એની ચરમ સીમા ઉપર છે, ઘોર કલિયુગ જયારે આવશે ને ત્યારે ભગવાન
કલ્કી અવતારમાં આવવાના છે. જો જ્યારે જ્યારે ભગવાનના અવતારો થવાના છે ને એના વિશે શ્રીમદ ભાગવતમમાં જે ઓથેન્ટિક ગ્રંથો છે એમાં આપણને પુરાણોમાં ગ્રંથોમાં એનું આપણને વર્ણન મળતું હોય છે. તો ભગવાન જ્યારે જ્યારે પણ આવવાના છે શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અને 3 અધ્યાયમાં ભગવાનના બધા જ અવતારોનું વર્ણન છે. તો અત્યારે તમને આપણે જોયું ને કે કૃષ્ણના અવતાર કેમ છે, કારણ કે શ્રીમદ ભાગવતમના 1.3. શ્લોક નંબર 27 છે આઈ થિંક, જેમાં કહે છે ને વેદવ્યાસજી છે શું લખે છે, એતે ચાંશ કલા પુંસ કૃષ્ણસ્તો ભગવાન સ્વયં, કે બાકી બધા શું છે અંશ છે અને કૃષ્ણ છે એ પોતે ભગવાન છે. તો કૃષ્ણ અવતાર પણ છે અને અવતારી પણ છે. તો દ્વાપર યુગમાં આવ્યા હતા, અવતાર અહીંયા લીધો હતો, પરંતુ મૂળ રૂપ પણ ભગવાનનો એ જ છે. તો જ્યારે જ્યારે એમના અવતાર લેવાના છે એના વિશે શાસ્ત્રમાં આપણને વર્ણન મળે છે. તો એક અવતાર છે ને ભગવાનનો એક કલિયુગમાં થઈને ગયું છે લગભગ 500 વર્ષ પહેલા. એ ખ્યાલ છે તમને કયું અવતાર થઈ ગયું છે ભગવાનનો? ચૈતન્ય ચૈતન્ય મહાપ્રભુ. મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુ, જેમના વિશે આપણે 14મા અધ્યાયમાં ચર્ચા કરતા હોઈએ છીએ. તો બધા શાસ્ત્રો આપણે વાત કરીને કે ભગવાનના અવતારોના શાસ્ત્રોમાં સંદર્ભ આપણને મળે છે. તો શાસ્ત્રોક્ત સંદર્ભ સાથે આપણે 14મા અધ્યાયમાં એના વિશે ચર્ચા કરીએ. ચૈતન્ય મહાપ્રભુ સ્વયં કૃષ્ણ છે, રાધાજીનો ભાવ લઈને આવે છે અને હરે કૃષ્ણ મંત્ર જે છે એ આપણને આપેલું છે ચૈતન્ય મહાપ્રભુ. અને આજે જે ડે 4 છે આપણા લેવલ 1 નો, કાલે કહેતા ભૂલાઈ ગયું હતું કે આજથી એટલે 4થા અધ્યાયથી આપણે એક જ્યારે સેશન એન્ડ થાય ને ત્યારે સાથે મળીને એક માળા જપ કરતા હોઈએ છીએ. તો તમને બધાને વિનંતી છે માળા તમારી રેડી રાખજો. સેશન એન્ડ થાય આપણે એક માળા જપ કરીએ સાથે ને પછી ક્વેશ્ચન આન્સર સેશન લઈશું. તો કૃષ્ણ અવતાર કેમ લે છે? પરિત્રાણાય સાધુનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. 3 કારણ અહીંયા ભગવાન બતાવી રહ્યા છે, જેમાંથી તમે મને જણાવો કે મુખ્ય કારણ કયું છે ભગવાનના અવતાર લેવાનું? પરિત્રાણાય સાધુનામ, ભગવાન ભક્તોના ભક્તોનો ઉદ્ધાર કરવો. ઉદ્ધાર કરવા માટે. અચ્છા, તો ધર્મના. દુષ્ટો છે એનો વિનાશ કરવો એ નથી મુખ્ય કારણ? ભક્તોને આનંદ એમના માટે આપવા ભગવાનને અવતાર લેવાની જરૂર પડતી નથી, ભક્તોને આનંદ આપવા ઉપરથી માટે. બી કરી શકે. ભક્તોને આનંદ આપવા માટે 3 કારણ ભગવાન બતાવે છે ભક્તોનો ઉદ્ધાર. થેન્ક યુ સો મચ દર્શનાજી, રમેશજી, માતાજી. તો ભક્તોનો ઉદ્ધાર, દુષ્ટોનો વિનાશ અને ધર્મના સિદ્ધાંતોને પુનઃ સ્થાપિત કરવા માટે ભગવાન કહે છે કે હું દરેક યુગમાં આવું છું. તો ભગવાન ભગવદ ગીતામાં વારંવાર કહે છે કે હું પરમાત્મા સ્વરૂપે બધા જીવાત્માઓના હૃદયમાં નિવાસ કરું છું. પરમાત્મા સ્વરૂપે બધાના હૃદયમાં છે ભગવાન. તો કંસ છે, કંસના હૃદયમાં નહીં હોય ભગવાન પરમાત્મા સ્વરૂપે, અથવા તો જે હિરણ્યકશિપુ છે એના હૃદયમાં ભગવાન નહીં હોય પરમાત્મા સ્વરૂપે, છે જ ને. ભગવાન બધી જ જગ્યાએ પરમાત્મા સ્વરૂપે વિરાજમાન હોય છે, તો એમના પણ હૃદયમાં છે. તો ભગવાન એમનો નાશ કરવા માટે ભગવાનને અહીંયા ધરાતલ ઉપર આવવાની આવશ્યકતા રહેતી નથી. ભગવાન તો ત્યાં જ પોતાના ધામમાં બેઠા બેઠા અહીંયા જ એમને હાર્ટ એટેક અપાવી દઈ શકે છે, એમનું મૃત્યુ તો તરત જ થઈ જાય. પરંતુ ભગવાન અહીંયા આવે છે જેનું મુખ્ય કારણ છે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, ભક્તોને આનંદ આપવા માટે ભગવાન આવે છે. શું કામ? કારણ કે દેવકીજી છે, વસુદેવજી છે, એ કંસથી ખૂબ જ હેરાન હતા, તો એમને આનંદ આપવા માટે ભગવાન અહીંયા આવે છે. અને ભગવાન જયારે આવે છે તો પછી દુષ્ટોનો વિનાશ આવે છે તો ભગવાનને થાય કે ચલો અમુક લીલાઓ પણ કરી લઈએ. તો ભગવાન છે દુષ્ટોનો વિનાશ કરી લે છે અને ધર્મની સિદ્ધાંતોની સ્થાપના છે, એ તો બાય પ્રોડક્ટ છે, ઓટોમેટિકલી ધર્મના સિદ્ધાંતો સ્થાપિત થઈ જાય છે. તો આ 3 મુખ્ય કારણો છે, જેમાંથી પણ સૌથી મુખ્ય છે કે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે ભગવાન આવે છે. પ્રહલાદ મહારાજ છે, પ્રહલાદ મહારાજને આપણે જો 3 અધ્યાયમાં ગઈકાલના અધ્યાયમાં ચર્ચા કરી હતી કે ભગવાનનો નામ જપનો મહિમા કેટલો છે. નામ અને નામીમાં અહીંયા કોઈ ભેદ નથી. ભગવાનનું નામ લઈએ ને જયારે, એટલા માટે આપણે જપ કરીએ છીએ. અને 10મા અધ્યાયમાં પણ ભગવાન પોતે કહેવાના છે ભગવદ ગીતામાં કે યજ્ઞાનામ જપ યજ્ઞસ્મી. તો નામ આપણે જયારે ભગવાનનો લઈએ ને તો સાક્ષાત ભગવાન ત્યાં હાજર હોય છે. તો પ્રહલાદ મહારાજની રક્ષા કોણે કરી છે? નામે જ ભગવાન પ્રહલાદજીની રક્ષા કરી છે. કેટલીક વખત એમના પિતા એમને મારવાનો પ્રયત્ન કરે છે, પહાડી પરથી ફેંકી દેવામાં આવે છે, ઝેરીલા સર્પો વચ્ચે મૂકી દેવામાં આવે છે, હાથીના પગ નીચે કુશલીને મારવાનો પ્રયત્ન કરવામાં આવે છે. પ્રહલાદ મહારાજ શું કરે છે? કેવળ ભગવાનનું નામ જપ કરે છે, ભગવાનનું સ્મરણ કરે છે અને નામ જ ભગવાનની પ્રહલાદજીની સહાયતા કરી દે છે. પરંતુ
જ્યારે ભગવાન આવે છે નરસિંહ રૂપમાં પ્રકટ થાય છે, શું કામ? તો પ્રહલાદ મહારાજ નો જે વચન હતું કે હા થાંભલામાં પણ છે ભગવાન, તો એને સત્ય કરવા માટે ભગવાન આપણે જોઈ ગયા હતા, ભગવાન પ્રત્યે કોઈ અપરાધ આપણાથી થઈ જાય તો એક વખત ભગવાન એને ક્ષમા કરી શકે છે, પરંતુ ભક્તોનો અપરાધ કરીએ તો ભગવાન એને ક્ષમા કરતા નથી. તો હિરણ્યકશિપુ જ્યારે પ્રહલાદજીને હેરાન કરી રહ્યા હતા, તો એટલા માટે ભગવાન એનો નાશ કરવા માટે પોતાના ભક્તની પ્રસન્નતા માટે મુખ્યત્વે અહીંયા આવે છે. તો કૃષ્ણને જો આપણે જાણીએ કે કૃષ્ણ કેવા છે, અજન્મા છે, સંભવામી આત્મમાયા છે, કે પોતાની માયા પોતાની શક્તિ દ્વારા એ પ્રકટ થઈ શકે છે, અજન્મા છે. આ જો આપણે માનીએ ને કે કૃષ્ણ નો તો જન્મ થાય છે, દ્વાપર યુગમાં આવ્યા. ઘણા લોકો કહેતા હોય છે ને કે જેનો જન્મ થાય ને એ તો ભગવાન જ નથી, એવું કહેતા હોય છે ઘણા લોકો. તો જન્મ માતા પિતાના કુખે જે જન્મ લે એ તો ભગવાન કેવી રીતે થયા? તો અહીંયા સમજવાની જરૂર છે આપણને કે ભગવાનનો જન્મ અને કર્મ છે એ દિવ્ય છે, જે આગળના શ્લોકમાં ભગવાન જણાવવાના છે. તો આ એવું આપણે કહીએ જો કે સૂર્યનારાયણ છે, જે સૂર્યનારાયણ છે પૂર્વમાં જયારે ઉગી રહ્યા છે, પશ્ચિમમાં આથમે છે, તો આપણે એમ કહેતા હોઈએ છીએ કે સૂર્યદેવનો જન્મ થઈ ગયું પૂર્વ દિશામાં, અને પશ્ચિમ દિશામાં જયારે આથમે તો એમ કહેતા હોઈએ છીએ કે મૃત્યુ થઈ ગયું સૂર્યદેવનું. નથી થયું, કારણ કે આપણે જાણીએ છીએ અહીંયા તો આપણી ત્યાં તો સાંજ પડી ગઈ, રાત્રિ પડી ગઈ, પરંતુ બીજા જે દેશો છે, પાશ્ચાત્ય દેશો છે, ત્યાં તો હવે સવાર પડી છે. એટલે સૂર્ય દરેક ક્ષણે કોઈ ને કોઈ એરિયા ઉપર તો પ્રેઝન્ટ છે જ. સેમ વે ભગવાન છે, ભગવાનની લીલાઓ દરેક જગ્યાએ બ્રહ્માંડમાં અનેક લોકો છે. આવતીકાલે આપણે જોઈશું કે બ્રહ્માંડો કેટલા છે, અસંખ્ય બ્રહ્માંડો છે, અસંખ્ય લોકો છે. તો કોઈ ને કોઈ બ્રહ્માંડમાં ભગવાનની લીલાઓ અત્યારે શરૂ જ છે. તો એમ આપણે જો સમજીએ કે ભગવાન તો અહીંયા આવ્યા પછી ભગવાનનું મૃત્યુ થયું, એવું જો આપણે સમજીએ તો આપણું જ્ઞાન કેવું કહેવાય? અધૂરો કહેવાય. અને એકચ્યુઅલી આપણે અપરાધ કરીએ છીએ જો આપણે માનીએ કે કૃષ્ણનો જન્મ થયો. તો આ શ્લોકમાં ભગવાન જણાવી રહ્યા છે, જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતો ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નૈતિ મામેતિ સોऽર્જુન. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાકટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે, તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી. ફાયદાની વાત થઈ રહી છે ને અહીંયા. તો ઘણા લોકોને ઇન્ટરેસ્ટ આવે કે ચલો ફાયદાની કોઈ વાત થઈ આપણે, કે જાણી જઈએ ને કે કૃષ્ણને શું જાણવાનું છે કે ભાઈ કૃષ્ણનો જન્મ અને કર્મ આપણા જેવો નથી. જન્મ અને કર્મ દિવ્ય છે કૃષ્ણનો. તો ફાયદો શું છે? ફાયદો એ છે કે ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નૈતિ મામેતિ સોऽર્જુન. આ દેહ જયારે ભૌતિક જગતમાં ત્યાગ કરીશું, મૃત્યુ થઈ જાય, તો એના પછી ફરીથી જન્મ લેવાનો રહેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. કેટલી મોટી વાત અહીંયા ભગવાન આપણને જણાવી રહ્યા છે કે જાણી જઈએ ભગવાનનો જન્મ અને કર્મ છે એ દિવ્ય છે, સામાન્ય વ્યક્તિની જેમ નથી. જો આપણે કહીએ કે હા કૃષ્ણ આવ્યા હતા, એમને તો શ્રાપ લાગી ગયું, ગાંધારીજીનો શ્રાપ હતો એટલે એમનું મૃત્યુ થયું, શ્રાપ લાગે છે કૃષ્ણને પણ. તો આ બધી વાતો કેવી છે? આ ભગવાન આવે છે ને તો લીલા કરવા આવે છે, એમની લીલા છે. ભગવાન સાથે જે કોઈ પણ એમના સંબંધીઓ બનીને આવે છે એ બધા કોઈ સામાન્ય વ્યક્તિ હોય છે? આપણે જોયું ને કે જયારે દેવકીજી વસુદેવજીને ત્યાં પુત્ર રૂપમાં આવે છે ભગવાન, તો અનેક વર્ષોની એમની તપસ્યા હતી, ઘોર તપસ્યા હતી, ત્યારે એમને ફળ સ્વરૂપ ભગવાન એમની ત્યાં એમની ઈચ્છા પૂર્તિ કરવા માટે બાળ સ્વરૂપમાં આવે છે. તો જે કોઈ પણ ભગવાન સાથે આવ્યા છે યદુવંશમાં, તો વિચાર કરો એ કોઈ સાધારણ મનુષ્ય તો છે નહીં, એ દેવી દેવતાઓ હોય છે જે ભગવાન સાથે જયારે ભગવાન આવે ને તો એમની સાથે લીલાઓમાં સહભાગી થવા આવે છે. તો ભગવાન જયારે પોતાના ધામમાં સ્વધામમાં જઈ રહ્યા હતા, તો પછી એ બધાને પણ લઈને જાય છે ભગવાન. એટલા માટે એ લીલા છે ભગવાનની. એવું નથી કે શ્રાપ, ગાંધારીજીનો શ્રાપ લાગી ગયો. આ તો કેવી વાત થઈ ગઈ? આપણે જો માનીએ કે આપણી જેમ જ ભગવાનનો જન્મ પણ થાય અને મૃત્યુ પણ થાય. કોઈ જેલ છે, સપોઝ તિહાડ જેલ છે, તિહાડ જેલમાં અગર કોઈ પ્રધાનમંત્રી સમજો કે આવી ગયા છે, પરંતુ સિવિલ ડ્રેસમાં આવ્યા છે, તો કોઈ કહે કે આ જો આ પણ જે ત્યાં કેદી હોય એ આપસમાં જો વાતો કરે કે આપણે પણ અપરાધ કરેલું છે, આપણે તો કોઈનો ખૂન કરીને અહીંયા આવ્યા છે, આ જો નવો અપરાધી આવી ગયો, એને પણ કોઈનો ખૂન કર્યો હશે, હા એટલે સજા ભોગવવા આપણી જે જેલમાં આવી ગયું છે, એવું જો એ માને તો મૂર્ખાઈ કહેવાય ને એની. વાસ્તવમાં પ્રધાનમંત્રી ત્યાં આવ્યા છે, શું કામ? તો એ સર્વે કરી રહ્યા છે. જેલરને આવીને પૂછે છે કે અહીંયા કોઈ છે, સુધરે એવું કોઈ છે? પછી તારી જેલર છે જણાવે છે કે હા આ 2-3 જણ છે ને એ સુધરે એવા છે, પ્રયત્ન કરી રહ્યા છે સુધરવા. તો પછી શું કહે પ્રધાનમંત્રી? અચ્છા તો સજા કેટલી છે એમની?
તો જેલર જણાવે છે સજા તો એમની 15 વર્ષની હજી બાકી છે. તો પ્રધાનમંત્રી કે પણ પ્રયત્ન કરે છે ને સુધરવાનો, એક કામ કરો 2 વર્ષમાં એમને મુક્ત કરી દો જેલમાંથી. સેમ વે કૃષ્ણ અહીંયા આવે છે. શું કામ? માયાદેવીને પૂછે છે કે કોઈ છે અહીંયા સુધરે એવા છે, મને જાણવાનો પ્રયત્ન કરે છે? તો માયાદેવી ત્યારે જણાવે કે હા 28 જણા છે અહીંયા જે જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જન્મ અને કર્મ દિવ્ય છે તમારું. તો ભગવાન કહે છે કે પ્રયત્ન તો કરી રહ્યા છે ને, તો કેટલી સજા છે? તો માયાદેવી કહે છે કે સજા તો એમની અનેક કરોડો જન્મ જેટલી બાકી છે સજા તો, કારણ કે કર્મ એવા છે. પછી કૃષ્ણ શું કે ના ના આ જન્મની પાછળ એમને મુક્ત કરી દો. કૃષ્ણ વાસ્તવમાં એટલા માટે આવે છે. તો આપણા અને કૃષ્ણ વચ્ચે શું ફરક છે? તો કૃષ્ણ અને આપણી વચ્ચેનો તફાવત કે કૃષ્ણનું સ્વરૂપ કેવું છે? આધ્યાત્મિક છે. જ્યારે કૃષ્ણ અહીંયાથી સ્વધામ પધારે છે ને, જ્યારે એમની લીલાઓ સંપૂર્ણ કરીને કૃષ્ણ અવતારમાં જ્યારે આવ્યા હતા, તો સ્વધામમાં જ્યારે પધારે છે તો પોતાના એ જ શરીર સાથે, કારણ કે આપણી અંદર કેવું હોય છે કે આત્મા અલગ છે, શરીર અલગ છે. મૃત્યુ થઈ ગયો, શરીર અહીંયા જ રહી જાય ભૌતિક જગતમાં, ભૌતિક શરીર પંચમહાભૂતનું બનેલું, અને આત્માની ફર્ધર આગળ ગતિ થતી હોય છે. કૃષ્ણને એવું નથી. કૃષ્ણનું શરીર અને આત્મા એક જ છે. તો કૃષ્ણ ઉદ્ધવજીને જ્ઞાન આપતા હોય છે જ્યારે એ શરીર એટલે કે અહીંયા ભૌતિક જગતથી જ્યારે સ્વધામ પધારે છે કૃષ્ણ ત્યારે, અને પછી ઉદ્ધવજી ખૂબ જ દુઃખી થાય છે કે કૃષ્ણ જઈ રહ્યા છે. ત્યારે ભગવાન એમને જતા જતા શું જણાવી જાય છે કે ચિંતા નહીં કરતો ઉદ્ધવ, હું શ્રીમદ ભાગવતમમાં સદૈવ અહીંયા છું. એટલે આપણા ઘરમાં જો શ્રીમદ ભાગવતમ છે તો સાક્ષાત કૃષ્ણ આપણી ત્યાં વસવાટ કરી રહ્યા છે. તો ખૂબ જ મહત્વનું છે સમજવું કે કૃષ્ણ અને આપણી વચ્ચે ફરક શું છે. આપણે બધા માયાના આધીન છીએ, માયાદેવીના અંડર આવતા હોઈએ છીએ, જ્યારે કૃષ્ણ છે એ માયાના નિયંત્રક છે, સ્વામી છે. કૃષ્ણનું સ્વરૂપ કેવું છે? કાયમી છે. આપણું સ્વરૂપ કેવું છે? કામ ચલાવું છે. ભગવાનનું શરીર આધ્યાત્મિક છે અને આપણું શરીર અહીંયા ભૌતિક પંચમહાભૂતથી બનેલું ભૌતિક શરીર છે. આપણું શરીર અને આત્મામાં તફાવત છે અને ભગવાનનું એક જ છે. અને માયા, જે આપણે જોયું કે આપણે આધીન છીએ અને કૃષ્ણ માયાના સ્વામી છીએ. કૃષ્ણને જાણવાથી શું ફાયદો થાય છે એ હજી આગળ જણાવી રહ્યા છે કે આસક્તિ ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્ય ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે, ભગવાનના ધામને પામ્યા છે. મદભાવ એટલે ભગવાનના ધામની પ્રાપ્તિ એ લોકોને થઈ છે. ઘણા લોકો આપણે જોવા મળે છે ને કે જે ભગવાનની પ્રેમભરી ભક્તિમાં જે પરોવાયેલા હતા અને અંતે ભગવાનના ધામની એમને પ્રાપ્તિ થાય છે. આસક્તિ કઈ વાતથી હોય છે આપણને? તો અહીંયા આપણે અત્યારે વર્તમાન કાળ ચાલી રહ્યું છે તો એના પ્રત્યે ખૂબ આસક્તિ છે. અને ભય કઈ વાતનો હોય છે આપણને? ભય હોય છે આપણને ભવિષ્યકાળ પ્રત્યે કે આ થશે કે નહીં, મને આ જોઈએ છે, આ થશે કે નહીં મારું કામ. અને ક્રોધ કઈ વાતનો હોય છે? ભૂતકાળમાં જે ઘટનાઓ થઈ ગઈ છે તો મારી સાથે જ આવું કેમ થયું, તો એ વસ્તુથી લઈને આપણને ક્રોધ હોય છે. આ બધાથી આપણે સદૈવ યુક્ત હોઈએ છીએ. એનાથી મુક્ત ક્યારે થઈ શકાય? જયારે કૃષ્ણના શરણે જઈએ, આપણે ભક્તિની સેવાઓ કરીએ કૃષ્ણની, તો પછી ભગવાને કીધું છે ઇતિહાસમાં ઘણા દાખલા તમને મળી જશે કે જે મારા ધામને પ્રાપ્ત થયા છે. નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, સંત તુકારામજી છે, એ બધા. અને આપણા છેલ્લા પ્રભુપાદજી જો આપણે જોઈએ, ધ લાસ્ટ મોમેન્ટ કરીને એક વિડીયો યુટ્યુબ ઉપર અવેલેબલ છે, તો આપણને ખબર પડે છે કે અંત સમય ભગવાન 8મા અધ્યાયમાં આપણને જણાવે છે અંતકાલે જમામેવ સ્મરણ મુક્તા કલેવરમ. અંતકાલે જ્યારે શરીરનો ત્યાગ કરી રહ્યા છો ત્યારે જો મારું સ્મરણ કરો, મારું સ્મરણ કરશો તો મારા ધામની પ્રાપ્તિ થશે. તો પ્રભુપાદજી શું કરી રહ્યા છે? મૃત્યુના સમય ત્યારે શ્રીમદ ભાગવતમના ભાવાર્થો એમના મોઢેથી નીકળી રહ્યા છે. અને જે ડોક્ટર્સ હતા એ લોકોએ તો ત્યારે એવું ઘોષિત કરેલું હતું કે એમનું શરીર તો આખું વેજીટેબલ જેવું બનેલું હતું, તો સંભવ જ નહોતું કે કાંઈ પણ એ બોલી શકે. એ સમયે શ્રીમદ ભાગવતમના ભાવાર્થ બોલી રહ્યા છે. કોઈ સામાન્ય વાત છે? કોઈ સામાન્ય વ્યક્તિ છે પ્રભુપાદજી? બિલકુલ નથી. પ્રભુપાદજી છે ભગવાનના પાર્ષદ છે, અહીંયા આવે છે શું કામ? આપણા બધાનો ઉદ્ધાર કરવા માટે. તો કૃષ્ણ કેવી રીતે વળતર આપે છે? કૃષ્ણ આપણી સાથે આદાન પ્રદાન કેવી રીતે કરે, રેસિપ્રોકેટ કેવી રીતે કરે, એટલા માટે ભગવાન જણાવી રહ્યા છે યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ્તથૈવ ભજામ્યહમ મમ વર્તમાનુવર્તન્તે મનુષ્યા પાર્થ સર્વશ. કે જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે
તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. હરે કૃષ્ણ. હે પાર્થ, સર્વ મનુષ્ય મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે. આપણને એમ થાય ને કે ભગવાન મારી સાથે તમે કેમ, મારી સાથે તો કોઈ આદાન પ્રદાન નથી કરી રહ્યા, તો તપાસવાની જરૂર છે. આ જે શરણાગતિનો લેવલ છે ને એ આપણું કેટલું છે એ તપાસવાની આપણને જરૂર છે. શરણાગતિનો લેવલ નરસિંહ મહેતાનું કેટલું હતું? જુનાગઢમાં બેઠા બેઠા નરસિંહ મહેતા જયારે કરતાલ વગાડે છે તો ભગવાનને દ્વારિકાથી દોટ મૂકવી પડે છે. દ્વારિકાથી આવી જાય છે ભગવાન, અને રૂકમિણીજી સ્વયં રસોઈ બનાવે છે ને. આવા પ્રસંગો આપણને જોવા મળે છે નરસિંહ મહેતાજીના લાઈફના. કેમ ખબર પડી છે? તો શરણાગતિ એમની એટલી છે કે ભગવાન આવે છે એમના માટે. આપણી શરણાગતિ કેટલી છે? આપણે ભગવાનની શરણાગત છીએ. વાસ્તવમાં બીજા અધ્યાયમાં આપણે જોઈ રહ્યા હતા કે અર્જુનજી જાને શરણાગત સ્વીકારી રહ્યા હતા, શિષ્ય પદ અને શરણાગતિ ભગવાનની સ્વીકારી રહ્યા હતા. આપણી એટલી શરણાગતિ હોય તો ભગવાન જરૂરથી આપણી સાથે એવું રેસિપ્રોકેટ કરશે. આપણે ઈચ્છા કરી હતી કે આપણને ભગવદ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરવું છે, તો આપણને આ ક્લાસની ક્યાંથી ને ક્યાંથી લિંક મળી ગઈ અને આપણે એના દ્વારા જોડાઈ ગયા છે. તો એ યથામાપ પ્રપદ્યંતી, જે ભાવથી તમે મને સ્વામી માનો છો તો એ રીતે હું તમારી સાથે રેસિપ્રોકેટ કરીશ. અને ઘણા લોકો હોય છે કૃષ્ણને માનતા જ નથી, ભગવદ ગીતાને માને એવા પણ ઘણા સંપ્રદાય છે, પરંતુ કૃષ્ણને નથી માનતા. પછી કૃષ્ણ કહે છે મને નથી માનતા, નાસ્તિક પ્રવૃત્તિ ધરાવો છો, તો કૃષ્ણ એવી વ્યવસ્થા કરે છે ને કે ક્યારેય ભગવાનની શરણે આપણે જઈ શકાય નહીં. તો એ જ રીતે ભગવાન છે આપણી સાથે રેસિપ્રોકેટ કરે છે, જે રીતે આપણે માનીએ. તો અહીંયા જો કેટલા સુંદર સુંદર પિક્ચર છે જેનાથી ખબર પડે છે. એ ગાય છે ભગવાનના ચરણોમાં, ભગવાનને કેટલો વહાલ કરે છે. તો એટલો જ વહાલ કૃષ્ણ છે ગાયો. ભગવાનને ગાયો ખૂબ જ પ્રિય છે. ગો બ્રાહ્મણ હિતાય છે કૃષ્ણ કેવા છે. અને અહીંયા જો બલરામજી છે એ ભગવાનના ચરણ કમળ છે એ દબાવી રહ્યા છે, સેવા કરે છે ભગવાનની. તો પછી ભગવાન પણ એમના ચરણ કમળ દબાવે છે. ભગવાન એવી જ રીતે આપણી સાથે પણ રેસિપ્રોકેટ કરે છે. તો ભક્તિ રસામૃત સિંધુનો એક ખૂબ જ સુંદર શ્લોક અહીંયા આપેલું છે. નવદા ભક્તિનો શ્લોક એને કહેવામાં આવે છે કે 9 તબક્કા છે ભક્તિમાં આગળ વધવાના. પહોંચવાનું ક્યાં છે? 9મા તબક્કા સુધી, જે છે પ્રેમ ભક્તિ કૃષ્ણ માટેની. પરંતુ શરૂઆત ક્યાંથી થાય છે? શ્રદ્ધાથી. શ્રદ્ધા હોય ને તો ભક્તિમાં આવી શકાય છે, આગળ વધી શકાય છે. આપણા બધામાં શ્રદ્ધા હતી તો આપણે અહીંયા વર્ગમાં જોડાઈ શક્યા છીએ. શ્રદ્ધા હતી તો સાધુ સંગ પ્રાપ્ત થાય છે, ભક્તો સાથેનો સંગ. અહીંયા આપણે ઓનલાઈન એસોસિએટેડ છીએ એકબીજા સાથે, જે ઓનલાઈન જોડાયેલા છીએ. ભક્તોનો સંગ થાય છે તો શું થાય છે? ભજન ક્રિયા શરૂ થાય. ત્રીજી જે ક્રિયા છે, આપણે ભક્તિમય સેવા કરવાની શરૂઆત કરીએ. કે આપણને ખબર પડે, ભગવદ ગીતાના વર્ગો જોઈન કરે, આપણને ત્રીજા અધ્યાયમાં જ ખબર પડી ગઈ કે ભગવાન શું કહે છે? યજ્ઞશિષ્ટા શિનસ્તંતો. તો ભગવાનને અર્પણ કરીને પછી જ ખાવાનું છે. તો આપણે ભોગ ધરાવતા થઈ જઈએ, નામ જપ કરતા થઈ જઈએ ભગવાનની, એટલે કે આપણે ભક્તિમય સેવા કરતા થઈ જઈએ. તો શું થાય છે એનાથી? તો અનર્થ નિવૃત્તિ. અનર્થ નિવૃત્તિ એટલે અનિચ્છનીય જોડાણો ઘટવા. 6 પ્રકારના અનર્થોનું વર્ણન આપણને જોવા મળે છે. તો આ બધી અનર્થની નિવૃત્તિ જ્યારે આપણે નામ જપ કરી રહ્યા છીએ, ભગવાનની સેવા કરી રહ્યા છીએ ને, આપણે 4થા નંબરની સ્ટેજ ઉપર અત્યારે છીએ. ઘણી વખત લાગે ને કે આપણને કે કેટલા સમયથી નામ જપ કરું છું તો પણ કોઈ ફળ તો જોવા મળતું નથી, કાંઈ પરિવર્તન જોવા નથી મળી રહ્યું. પરંતુ આ નામ જપ ક્લિનિંગની પ્રોસિજર છે. અંદર એટલા ફાસ્ટ ક્લિનિંગ ચાલી રહી છે. તો આ તો એવું થઈ ગયું કે આપણે એરોપ્લેનમાં બેઠા છીએ અને એટલી સ્પીડથી આપણે જતા હોઈએ છીએ, અંદર આપણને એમ લાગે કે એક જ જગ્યા ઉપર છું, ક્યારથી બેઠી છું, એક જ જગ્યા ઉપર છું. પરંતુ બહારથી જે જોઈ છે એને ખબર છે કે કેટલા સમયમાં, કેટલા 1 મિનિટમાં તો તમે કેટલા કિલોમીટર ક્રોસ કરી દીધું છે. તો સેમ વે અહીંયા આપણે નામ જપ કરી રહ્યા છે, એટલે કે અને એક જન્મના નથી ને, અનેક જન્મોના આપણે સંગ્રહ કરેલા છે કર્મ. તો એ બધા અનર્થની નિવૃત્તિ ચાલુ છે. નિષ્ઠા વધે છે, સ્થિરતા આવે છે. સ્થિરતા આવવાથી શું થાય છે? તો ભગવાનના નામમાં આપણને રુચિ પ્રદાન થાય, રુચિ ઉત્પન્ન થાય કે અરે આજે તો મારો જપ બાકી છે. તો આપણને એમ થાય કે વધારે ને વધારે હું જપ કરું. એવી રુચિ ભગવાનના નામમાં આપણને ઉત્પન્ન થાય છે. આસક્તિ થાય છે ભગવાન સાથે, આપણને પ્રેમ, આસક્તિ, જોડાણ ભગવાન સાથે આપણે પોતાને જોડી શકાય છે. એના પાછળની સ્ટેજ છે ભાવ. ભાવ જ્યારે આવી કૃષ્ણ પ્રત્યે, અને પછી સૌથી અલ્ટિમેટ જે સ્ટેજ છે કે પ્રેમ, કૃષ્ણ માટે શુદ્ધ પ્રેમ એ ડેવલપ થાય છે. અને હજી એક નવદા ભક્તિનો શ્લોક જે શ્રીમદ ભાગવતમનો છે,
જેમાં પ્રહલાદ મહારાજ આપણને જણાવે છે આ 9 પ્રકારથી ભગવાનની સેવા કરી શકાય છે, ભક્તિ કરી શકાય છે, અથવા 9 પ્રકારથી અથવા કોઈ એક પણ પ્રકારને આપણે સિલેક્ટ કરીએ તો આપણે ભગવાનની ભક્તિમય સેવાઓ કરી શકીએ છીએ. જેમાં સૌથી મહત્વનું આવે છે શ્રવણમ. તો શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મ નિવેદનમ. આ 9 સ્ટેજીસ છે ભક્તિમય સેવાના. તો તમારે હવે ફટાફટ ઉદાહરણ આપવાના છે. ચલો, શ્રવણમ કોણ કરી રહ્યું છે? પરીક્ષિત મહારાજ. ભાગવતમનું શ્રવણમ કરી રહ્યા છે. શ્રવણમનું ખૂબ મહત્વ છે. આગળના અધ્યાયમાં આપણે ચર્ચા કરીએ. કીર્તનમ કોણ કરી રહ્યું છે અહીંયા? મીરાબાઈ. મીરાબાઈ. સતત ભગવાનના નામનું કીર્તન કરતા હતા કે નહીં? સ્મરણમ હરિદાસ ઠાકોર. કેટલી માળાઓ કરતા હતા રોજ રોજ? 3 લાખ. 192 192 માળા હરે કૃષ્ણ મહામંત્રની જપની આજથી આપણે જે શરૂઆત કરવાના છીએ. તો તમે જોઈ શકશો એક માળા જપ કરીને આપણે તો આપણને કેવું થાય કે ક્યારે માળા પૂરી થશે, એવી રોજની 192 માળાનું જપ કરતા હતા. નામાચાર્ય તરીકે પણ જેમને ઓળખવામાં આવે છે હરિદાસજી ઠાકોર. પાદ સેવનમ કોણ કરી રહ્યા છે? લક્ષ્મીજી. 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 અર્ચનમ પૃથુ મહારાજ છે, અર્ચનમ કરી રહ્યા છે. વંદનમ ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ. દાસ્યમ હનુમાનજી મહારાજ. હનુમાનજી. અને સાખ્યમ અર્જુનજી. અને આત્મનિવેદનમ કોણ કરે છે? પોતાને સમર્પણ. બલિ મહારાજ. બલી મહારાજ. કહે છે કે નહીં ત્રીજો ડગલો ક્યાં મૂકવું? વામન અવતારમાં પૂછે છે તો કહે પોતાનું માથું નમાવવું. બલિ મહારાજ આત્મ સમર્પણ. તો આ જગતમાં મનુષ્ય સકામ કર્મમાં સિદ્ધિ ઈચ્છે છે. આપણે બધાને સકામ કર્મના પ્રકારો ગઈકાલે આપણે જોઈ ગયા હતા. કેટલા પ્રકારો જોયા હતા ગઈકાલે આપણે કર્મના? 4 પ્રકારો. કયા કયા હતા? વિકર્મ, સકર્મ ને અકર્મ. સકામ કર્મ, હા, સકામ કર્મ, અકર્મ, નિષ્કામ કર્મ, અને ચોથા નંબર ઉપર હતું અકર્મ. સકામ કર્મ એટલે ફળની આશા સાથે કરેલું કર્મ. ફળ તો કામ એટલે ઈચ્છા, ફળની ઈચ્છા સાથે જે જોડાયેલું છે એ છે સકામ કર્મ. તો આપણે બધા શું ઈચ્છતા હોઈએ છીએ કે બસ આ મળી જાય, પેલું મળી જાય, આ થઈ જાય તો બસ પૂરું. એવી બધી ઈચ્છાઓ આપણે કરીએ છીએ ને, એટલે ભગવાન કહે છે કે દેવતાઓના શરણે જાય છે, દેવતાઓને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. આપણે જે કરતા હોઈએ છીએ વાસ્તવમાં 16 સોમવારના વ્રત કરીશ. શું કામ? તો પતિ મને એવું મળી જાય ને, કેવું પતિ જોઈએ? હું કહું દિવસ તો દિવસ, રાત્રિ તો રાત્રિ, ઘરકામમાં બધા કામમાં મારી સહાયતા કરે એવો પતિ મને મળી જાય. 16 સોમવારનો હું વ્રત કરું. તો એવી આપણે શું કરીએ છીએ વાસ્તવમાં? બિઝનેસ ડીલ જેવી હોય ને એવી ડીલ આપણે દેવતાઓ સાથે કરતા હોય છે. વાસ્તવમાં આપણે શિવજી પ્રત્યે કોઈ પ્રેમ છે કે જેના કારણે ભક્તિ છે, પ્રેમ છે જેના કારણે આપણે 16 સોમવારના વ્રત કરી રહ્યા છે? નહીં. વાસ્તવમાં આપણને તો આપણી જ ઈચ્છાઓની પૂર્તિ કરવી છે એટ ધ એન્ડ. તો એટલા માટે આપણે દેવતાઓના શરણે જતા હોઈએ છીએ અને આપણે એમને માગણી કરીએ. કોઈ માતાજી છે તો માતાજીને આપણે કહેતા હોઈએ છીએ ને કે ડુંગર ચડીને તારા દર્શન કરવા આવીશું માં, હે માવડી, બસ મારું આટલું કામ થઈ જાય, મારું મકાન બની જાય, અથવા તો મારા બાળકનું એડમિશન થઈ જાય મેડિકલમાં, બસ તો હું આ કરીશ, પેલું કરીશ. હનુમાનજીના મંદિર હોય તો તેલનું ડબ્બું ચડાવીશ. હા, જો તમારી ઈચ્છા પૂરી નહીં થાય તો તમે તેલનું ડબ્બું ચડાવીશો અથવા તો ડુંગર ચડીને જશો દર્શન કરવા માતાજીના? તો હું નહીં કરું. તો પછી જો આપણે ઈચ્છા પૂરી ના થાય તો પછી આપણને જો આજુબાજુ વાળા આપણને જણાવે કે ના પહેલા માતાજીની દ્વારે જા, એ તો સત, માતાજીનો સત એટલો છે ને કે તરત જ તારી ઈચ્છાની પૂર્તિ થઈ જશે. તો આપણે તો તરત જ આપણા માતાજી ચેન્જ કરી દઈએ અને બીજા માતાજીના શરણે જતા હોય છે. આપણને તો મતલબ છે કે બસ આપણી ઈચ્છાની પૂર્તિ થઈ જાય, સકામ કર્મ. એટલે ભગવાન કહે છે કે દેવતાઓના શરણે જાય છે. હવે ભગવાન જણાવી રહ્યા છે ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ. હવે બધાને લાગે કે આ સનાતન ધર્મમાં ને બસ જાતિવાદનો મુદ્દો છે, જાતિવાદમાં તમે માનો છો સનાતની, તો સમજવાની જરૂર છે. આગળ ભગવાન શું કહી રહ્યા છે અહીંયા? ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશ. એનો જે વિભાગ છે ને એનો બેઝ શું છે?
ગુણ અને કર્મ. ભગવાન એવું ક્યાંય જણાવી રહ્યા છે કે જન્મ કર્મ જણાવે છે જન્મ ઉપર. આ તો આપણે એનું સ્વરૂપ કાલાંતરે એવું થયું કે અમુક લોકોએ એનું સ્વરૂપ બગાડી નાખ્યું હતું અને અમુક પ્રજાતિનું શોષણ કર્યું. તો એના લીધે આપણે એમ ન કહી શકાય કે આખી જે સિસ્ટમ હતી ભગવાને પોતે આપેલી આ સિસ્ટમ છે વર્ણાશ્રમ જે પદ્ધતિ છે કોણે આપેલી છે? આ ભગવાને પોતે સ્થાપિત કરેલી છે. તો આખી સિસ્ટમમાં આપણે દોષ ગણીએ તો ખોટું કહેવાય ને. અમુક લોકોએ અમુક સમયમાં એનું થોડુંક વિકૃત સ્વરૂપ કરી નાખ્યું હતું, પરંતુ સમજવાની જરૂર છે શાસ્ત્રો શું કહે છે, ભગવદ ગીતામાં ભગવાન પોતે શું કહી રહ્યા છે. ગુણ કર્મ ક્વોલિટી હોવી જોઈએ ને. ડોક્ટર બનવું છે તો ક્વોલિટી હોવી જોઈએ, પાત્રતા હોવી જોઈએ. કઈ પાત્રતા? 12th સાયન્સ તમારે પાસ કરેલું છે, નીટની એન્ટ્રન્સ એક્ઝામ પાસ કરેલી છે સારા માર્ક્સથી, તો તમે મેડિકલમાં એડમિશન મેળવી શકો છો. સેમ વે બ્રાહ્મણ તમે ક્યારે કહેવાઓ? બ્રાહ્મણના ઘરે જન્મ લઈ લીધો, ડોક્ટરના ઘરે જન્મ લઈ લીધો, ડોક્ટર કહેવાઈએ છીએ આપણે. ડોક્ટરના પુત્રને આપણે કહેતા હોઈએ છીએ આ પણ ડોક્ટર છે. શું કામ? ડોક્ટરના ઘરે જન્મ લીધો છે. કહેતા હોઈએ છીએ આવું? નથી કહેતા ને. સેમ વે બ્રાહ્મણના ઘરે જન્મ લેવા માત્રથી બ્રાહ્મણ કહેવાતા નથી. ભગવાન કહે છે ગુણો કર્મ. ગુણ છે તમારામાં. 18મા અધ્યાયમાં ભગવાન જણાવે છે બ્રાહ્મણોમાં કયા ગુણો છે, ક્ષત્રિયોમાં કયા ગુણો હોય છે. અમુક ગુણો બતાવે છે આ બધા ગુણો છે તમારામાં તો તમે બ્રાહ્મણ કહેવાઓ છો. તો કયા કયા છે વર્ણ ની વાત ભગવાન કરી રહ્યા છે. 4 વર્ણ કયા કયા છે? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષત્રિય, શૂદ્ર. વૈશ્ય અને ક્ષત્રિય. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો કોઈ પણ સમાજ, કોઈ પણ દેશ તમે ઉપાડીને લઈ લો, કોઈ પણ દેશમાં તમે આ 4 વર્ગ નથી દેખાવા મળતા કે જ્યાં એજ્યુકેટર્સ નો વર્ગ નથી. આવું છે કોઈ દેશ? ચાઇના, રશિયા, પાકિસ્તાન, અમેરિકા, કોઈ જગ્યા એવી છે કે એજ્યુકેટર્સ નથી જે નોલેજ આપતા હોય? અથવા તો બિઝનેસ ક્લાસ નથી, મર્કન્ટાઇલ, અથવા તો ત્યાં શાસન કરનારા લોકો નથી? એવું છે ક્યાંય પણ? એડમિનિસ્ટ્રેટિવ હોય અથવા તો ડિફેન્સ હોય, આવું કોઈ પણ દેશ મળે છે આપણને? અથવા તો એક્ઝિક્યુટિવ્સ નથી કે જે કામ કરતા હોય. જો સેલરી લઈને જે કોઈ પણ કામ કરે છે બધા ક્ષુદ્રો જણાય છે, બધા ક્ષુદ્રો છે. એટલા માટે ચૈતન્ય મહાપ્રભુ કહીને ગયા છે કે કલયુગમાં તો બધા જ ક્ષુદ્રો છે. તો આ તો આપણે કેવું છે કે મૂવીઝમાં જોયા છે ને, બોલિવૂડના આપણે ઘણા બધા ફેન હોતા હોઈએ છીએ. મૂવીમાં જોયું કે નાહી ધોઈને એક બ્રાહ્મણ બહાર નીકળે નદીમાંથી સ્નાન કરીને અને કોઈ શુદ્ર અડી ગયું તો શિવ શિવ શિવ, રામ રામ રામ, હવે શુદ્ર તું દૂર હટ, હવે મારે ફરીથી સ્નાન કરવું પડશે. આવા સીન આપણે જોતા હોઈએ અને આપણે માની લઈએ આપણા જ ધર્મ પ્રત્યે. શું કામ? કારણ કે આપણે તો શાસ્ત્રોનું અધ્યયન કરેલું નથી, આપણે તો ગુરુના શરણે ક્યારે ગયા નથી. પરંતુ આપણે સમજવાની જરૂર છે કે એ જે સેલરી લઈને કામ કરે છે, ભલે ગૂગલ કંપનીના સીઈઓ કેમ ન હોય, એ પણ જો સેલરી લઈ રહ્યા છે તો એ પણ ક્ષુદ્ર છે. આપણે કહેતા હોઈએ છીએ કોઈ એન્જિનિયર છે, સોફ્ટવેર એન્જિનિયર છે, એ આપણને અડી ગયો તો આપણે કહીએ અરે સોફ્ટવેર એન્જિનિયર દૂર હટ, હવે મારે ફરીથી સ્નાન કરવું પડશે, શુદ્ર છે તું તો, એવું કહીએ છીએ? નથી કહેતા ને. તો સમજવાની જરૂર છે ગુણ અને કર્મ એનો બેઝ છે. આ કારણ છે કે કૃષ્ણે વ્યવસ્થા સારી રીતે ચાલે એટલા માટે આ વર્ણ વ્યવસ્થા બનાવેલી છે. તો હવે ભગવાન આગળ જણાવે છે નવામ કર્માણિ લિંપંતી ન મે કર્મ ફલી સ્પૃહા ઇતિ મામ યો અભિજાનાતિ કર્મભિર ન સબધ્યતે, કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. આ કર્મના બંધનો, પ્રકૃતિના ગુણોના બંધનો આપણા ઉપર છે. આપણે બધા જીવો છીએ. કૃષ્ણ તો સ્વામી છે, તો કૃષ્ણને આના બંધન કોઈ થતા નથી. જે મનુષ્ય હવે જાણી જઈએ તો ફાયદો શું છે? એના પહેલા જણાવ્યું કે જન્મ કર્મ દિવ્ય છે. એ જો જાણી જાઓ તો ફાયદો શું હતો કે પુનર્જન્મનો વિદ્યતે. અહીંયા જો જાણી જઈએ આપણે કે કૃષ્ણનો કોઈ કર્મનો બંધન કૃષ્ણને થતો નથી અને કોઈ ફળની ઈચ્છા કૃષ્ણની નથી, તો આ જાણવાથી ફાયદો શું છે? તો કૃષ્ણ કહે છે કે તે વ્યક્તિ પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. આપણને પણ કર્મના બંધનો થશે નહીં જ્યારે જાણી જઈએ કૃષ્ણને કર્મના ફળના બંધન નથી. કર્મની આટીકુટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે. ભગવાન પોતે આપણને જણાવે છે કે કર્મની આટીકુટી છે ને, આ જે કોઈ પણ દેશમાં આપણે રહીએ તો એક કાયદો હોય છે, ત્યાંનો ફોલો કરવો પડે છે ને. તો ભૌતિક જગતમાં છે અહીંયાનો કાયદો એટલે પ્રકૃતિના ગુણો છે. પ્રકૃતિ કહી શકાય, ગુણો કહી શકાય, માયાદેવી કહી શકાય. એ આપણને એના કારણે આપણે અહીંયા હેરાન થતા હોઈએ છીએ. કારણ કે અમુક ગુણો સિલેક્ટ કરીએ, અમુક કર્મો કરીએ તો એના ફળ પુણ્ય હોય તો સારા ફળ, પાપ હોય તો ખરાબ ફળ એના ભોગવવા આપણને પડે છે.
તો માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. એટલા માટે કર્મ યોગ કાલના અધ્યાયમાં આપણે ભણી ગયા હતા. કર્મોના પ્રકાર જ્યાં આપણે જોઈ ગયા હતા કે ત્રણ પ્રકારના કર્મ આપણને બાંધે છે, કેવળ અકર્મ આપણને બાંધતું નથી. કારણ કે જ્યાં સુધી બેલેન્સ હશે પાપ અથવા પુણ્ય ત્યાં સુધી જન્મ મૃત્યુ ફિક્સ છે. આ બેલેન્સ 0 થઈ જાય ક્યારે થઈ જશે? તો જ્યારે આપણે કૃષ્ણને સેન્ટરમાં રાખીને કર્મ કરીશું ત્યારે આપણો બેલેન્સ 0 થઈ જશે. તો આ જન્મ મૃત્યુથી બચી શકાય. અકર્મ કોણ કરે છે? નારદજી છે એ સદૈવ અકર્મ કરે છે. કૃષ્ણ પ્રીત્યાર્થી સદૈવ કામ કરે છે અને કૃષ્ણનું જ સદૈવ એ ચિંતન અને સ્મરણ કરતા હોય છે. આપણે નારદજીને જે રીતે જોયું છે ટીવી સિરિયલ ની માધ્યમથી, તો આપણને કેવા નારદજી બતાવવામાં આવે છે. નારદજી એટલે અહીંયાની વાત ત્યાં જઈને કરે, ત્યાંની વાત અહીંયા આવીને કરે, ચુગલી કરતા હોય, ઝઘડો લગાવે, એવા છે નારદજી. અપરાધ કરી રહ્યા છે આપણે ખૂબ મોટો નારદજી પ્રત્યે. નારદજીને જાણવું હોય ને તો શ્રીમદ ભાગવતમના શરણે જવું પડે. તો આપણને ખબર પડે છે કે નારદજી બન્યા કેવી રીતે છે. એમના પૂર્વજન્મની કથા જયારે આપણે સાંભળીએ તો આપણને ખબર પડે છે કે કેટલા મહાન છે અને ક્યારે એમને આ પદ નારદજીને ભગવાને આપેલું છે. તો કર્મ વિકર્મ અને અકર્મ વચ્ચે તફાવત કાલના અધ્યાયમાં આમ તો આપણે ડિટેલમાં જોઈ ગયા છીએ. એટલે આપણે આગળ વધીએ. હવે ગુરુના શરણે જવા માટે ઘણા લોકોને પ્રશ્ન થાય કે ભગવદ્ ગીતામાં ક્યાં લખેલું છે? તમે કહો છો ગુરુ બનાવવા જરૂરી છે. તો અહીંયા 4.34 માં ભગવાન છે એ જણાવે છે. શું જણાવે છે? તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાની સતત્વદર્શિન. સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. ભગવાન પોતે કહે છે કે ગુરુના શરણે જવું જોઈએ. તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. એવું નહીં કે વિનમ્ર થઈને પ્રશ્ન કરીએ, જવાબ મળી ગયો, જય રામજી કી, હવે ચાલતા થઈ જઈએ. ના, ભગવાન કહે છે કે સેવા, ગુરુની સેવા કરવાનું ખૂબ જ મહત્વ છે. તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોપદેશ કરી શકશે કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. હવે પ્રશ્નો પણ કેવા પૂછવાના છે? ઘણા લોકોને એ પણ ખબર નથી હોતી. આપણે જઈએ ગુરુ છે અથવા કોઈ બાબાજીના શરણે જતા હોય ને પ્રશ્નો કેવા પૂછે? હે ગુરુજી, મારી પત્ની છે રિસાઈને જતી રહી છે, ક્યારે પાછી આવશે ઘરે? અથવા તો શેર માર્કેટમાં આટલું તોટું થયું મને, હવે એનું કઈ બતાવો માર્ગ. એવા પ્રશ્નો આપણે કરતા હોઈએ છીએ. પરંતુ ગુરુના શરણે ગયા છે કેવા પ્રશ્નો પૂછવા જોઈએ? જે આપણી આધ્યાત્મિક ઉન્નતિ કરાવે, આ જન્મ મૃત્યુમાંથી આપણને છોડાવે, એવા પ્રશ્નો આપણે ગુરુને કરવા જોઈએ. વાસ્તવમાં જો તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે તોય તું, ઘણા લોકોને થાય ને કે આટલા બધા મારાથી તો ઘણા બધા અપરાધ થયા છે, પાપ થયા છે, શું હું ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ શકું છું? તો એના માટે ભગવાન આ શ્લોક આપી રહ્યા છે. ઘણા લોકોને એમ થાય કે આના પહેલા તો આટલા બધા અપરાધો કરતા હતા પણ ભગવદ્ ગીતાના ક્લાસીસ જોઈન કર્યા ને તો હવે તિલક કરતા થઈ ગયા છે, વૈષ્ણવ પરિધાન કરતા થઈ ગયા છે અમે. પરંતુ હવે આજુબાજુ વાળા લોકો શું કહે છે એ ચિંતા રહે કે હવે મોટો તિલક કરે છે. અરે એવા દો, અમને ખબર છે કે કેવા કેવા કાર્યો તે કર્યા છે. એવું આપણને ઘણી વાર ચિંતા થાય ને કે કહેતા હોય છે ને 100 ચૂહે ખાકે બિલ્લી ચલી હજકો. તો એવું તો નહીં થાય ને ભગવાન? તો ભગવાન કહે છે કે ના, સૌથી મોટો પાપી પણ તને ગણવામાં આવે ને તો પણ તું આ દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈ છે. આવી દિવ્ય જ્ઞાન રૂપી નૌકા કઈ છે? આ ભગવદ્ ગીતા છે. તો ત્યારે દુઃખોના સાગરને પાર કરી શકીશ. તો દુઃખોના સાગરમાં અહીંયા આપણને જોવા મળી રહ્યા છે કે બધા લોકો તણાઈ રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે સાગરમાં. સાગરમાં કેવું હોય છે? સ્વિમિંગ આવડતી પણ હોય ને તો પણ અહીંયા તણાઈ જવાના જ ચાન્સીસ વધારે હોય છે. શું કામ? કારણ કે પગની નીચે જમીન હોતી નથી. કેટલો પણ મોટો તરવૈયો હોય ને તો પણ સાગરથી બચી શકાતો નથી. પરંતુ જો આપણે નૌકામાં સવાર થઈ જાય તો જો અહીંયા ભક્તો આપણને જોવા મળે છે, દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં છે, સરસ મજાના હાથ ઊંચા કરીને ખૂબ આનંદમાં એ ઇઝીલી હસતા હસતા આ સાગરને પાર કરી રહ્યા છે. તો આપણે પણ ભગવાનની શરણે જઈએ તો ઇઝીલી આને પાર કરી શકાય છે. તો ખૂબ સુંદર ઘટના અહીંયા આવી રહી છે મૃગારીની, કે પાપીનો જે ઉદાહરણ કહ્યું ને એના માટે આ ઉદાહરણ સ્વરૂપે આ ઘટના આપણે લઈ રહ્યા છે. મૃગારી એક શિકારી હતો ને શિકાર કરતો હતો વનમાં. અને કેવી રીતે શિકાર કરતો હતો પાછો? કે પશુઓને અધમુઆ અવસ્થામાં છોડી દે. એવું નહીં કે એને મારી નાખે, અધમુઆ અવસ્થામાં છોડી દે. તો જયારે નારદજી ત્યાંથી પસાર થાય છે ને તો એ મૃગારીને રોકે છે. તો મૃગારીને એમ થાય છે કે હવે શું કામ મને આવાજ દે છે, મને શું કામ મારો સમય બગાડે છે? તો મૃગારી કહે છે શું જોઈએ છે તમને? કઈ ચામડું જોઈએ છે? હું આપું છું. તો નારદજી કહે છે કે ના, મને કઈ જોતું નથી, મને તો ખૂબ દુઃખ થઈ રહ્યું છે.
તો મૃગારી કહે છે હા આ જાનવરો માટે તમને દુઃખ થઈ રહ્યો છે? તો નારદજી કહે છે કે ના, મને દયા આવી રહી છે બંને ઉપર, આ જાનવરો ઉપર પણ અને તારા ઉપર પણ. તો ત્યારે મૃગારી પૂછે છે મારા ઉપર શું કામ? ત્યારે નારદજી જણાવે છે કે આ તું ને આ જાનવરોને કાં તો પૂરી તરહ મારી નાખ, કારણ કે તું જે કરી રહ્યો છે ને મને એટલે દયા આવી રહી છે કારણ કે આ એક એક પશુ જેના સાથે આ કૃત્ય તે કર્યો છે, એક એક જન્મ તારે, એટલા બધા જન્મ તારે લેવા પડશે, એક એક જન્મમાં આ એક એક પશુ તને એવી જ રીતે તારી સાથે વર્તાવ કરવાનો છે, એટલા માટે મને દયા આવી રહી છે, તું આ કામ છે ને છોડી દે. તો મૃગારી કહે છે કેવી વાતો કરું છું, કામ છોડી દઉં તો મારું ઘર પરિવાર કેમ ચાલે? તો ત્યારે નારદજી કહે છે કે તું આ છોડી દે અને તું ભગવાનના નામનું સ્મરણ કર, અને જો તારી પાસે એટલું બધું આવશે ને કે તને રાખવા માટે જગ્યા નહીં રહે, ત્યારે તું એ બધામાં વહેંચી દેજે. તો ત્યારે મૃગારી કહે છે કે ઠીક છે. તો મૃગારી પછી એ જ રીતે વર્તન કરે છે, કારણ કે ગુરુ રૂપે નારદજી આવ્યા છે. અને આપણે એના પહેલા ચર્ચા કરી છે કે નારદજી જેના જીવનમાં ગયા છે ને, તો નારદજી શક્ત્યાવેશ અવતાર છે ભગવાનના અલગ અલગ અવતારો હોય છે, શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ મળે છે. તો શક્ત્યાવેશ અવતાર છે, જેના પણ જીવનમાં જાય છે એને ભક્તિની શક્તિ આપી દે છે, જીવન આખું એમનું ટ્રાન્સફોર્મેશન થઈ જાય છે. અહીંયા મૃગારી પણ એમના કહેવા પ્રમાણે, પોતાના ગુરુના કહેવા પ્રમાણે સાદાઈથી જીવન વ્યતીત કરે છે. અહીંયા તમે જોઈ શકો છો ઝૂંપડી બનાવીને નદી કિનારે રહે છે. અને જે નારદજીએ કીધેલું હતું ને એ જ પ્રમાણે ગામના લોકો જયારે જોઈ છે, કારણ કે ભગવાનનું નામ લેતા લેતા જયારે એના અંદર એટલું તેજ આવી જાય છે, તો ગામના લોકો જોઈએ તો એમને લાગે કે કોઈ તો નવા તપસ્વી લાગે છે, કોઈ મોટા તપસ્વી આવ્યા છે અહીંયા. તો બધા લોકો આટલું બધું સીધું ને પ્રસાદીનો સામગ્રી આપે છે કે એને રાખવા માટે જગ્યા રહેતી નથી. પછી નારદજીના કહેવા પ્રમાણે બધામાં વહેંચી દે છે. તો એક દિવસ નારદજી કહે છે, પર્વત મુનિ એમની સાથે હોય છે, કહે છે કે ચાલો આપણે જઈએ, મૃગારી આ બાજુ જ રહે છે ને, ચાલો એને મળીએ. તો નારદજી ને પર્વત મુનિ આવ્યા છે, અને જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે મૃગારી દૂરથી જોઈ અને ભાગીને એમના દર્શન માટે આવે, અને પહેલા પોતાનું ઉત્તરી વસ્ત્ર હોય છે એનાથી જે જગ્યા છે એ ક્લીન કરે છે, અને પછી દંડવત પ્રણામ કરે છે. નારદજી કારણ પૂછે ત્યારે એ જણાવે છે કે મેં એટલા માટે આ કર્યું કારણ કે નીચે જો નાના નાના જીવ માત્ર હોય તો મારા દંડવત પ્રણામ કરવાથી એમનું મૃત્યુ થઈ જાય, તો એટલા માટે પહેલા મેં જગ્યાને સાફ કરીને પછી દંડવત કર્યા. તો ત્યારે પર્વત મુનિને કહે છે કે જો આ એ જ મૃગારી છે કે જે આ બધા પશુઓને અધમો અવસ્થામાં મૂકી દેતો અને હવે નાના નાના જીવોની પણ પરવા કરી છે. તો પોસિબલ છે કે આટલો મોટો, હવે મૃગારી જેટલા તો પાપી આપણે છીએ નહીં, તો આપણને ઘણી વાર થાય કે મેં તો અપરાધ કરેલા છે, પાપ કર્યા છે, તો મારા માટે ભગવદ્ ગીતા છે કે નહીં? તો યસ, ભગવદ્ ગીતા બધાનું કલ્યાણ કરે એવું છે. ભક્તિને સેવા કરીએ, આપણે નામ જપ કરીએ તો બધા જ અપરાધોથી બચી શકાય છે. અને ભગવાન પોતે ભગવદ્ ગીતામાં જણાવે છે ને, મા શુચ કે મારા શરણે આવી જા, સર્વ ધર્મ પરિત્યજ મામ એકમ શરણમ રજ, અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. તો ભગવાનની શરણાગતિ સ્વીકારી ભક્તિને સેવા કરીએ તો ભગવાન આપણો ઉદ્ધાર કરે છે. પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધાવીન મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે, તો હવે શાસ્ત્રોના શરણે નથી જતા. શું કામ? જોયું છે તમે જોવા ગયા હતા કે આ જે જ્ઞાન છે એ કૃષ્ણ ભગવાને આપેલું છે, કુરુક્ષેત્રની ભૂમિમાં તમે જોવા ગયા હતા? એવું માનતા હોય છે કે કૃષ્ણમાં માનતા જ નથી તેઓ ભગવત ભાવના. તો એમની સાથે શું થાય છે? તો ભગવાન કહે છે કે તેઓ ક્યારેય ભગવત ભાવના છે એ પામતા નથી, તેમનું પતન થાય છે. અને સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. પતન કેવી રીતે થાય છે? અધમથી અધમ યોની પ્રાપ્ત થાય છે, આ જન્મ મૃત્યુમાં ફસાય જ કરીએ. અને ભગવાન કહે છે કે આ લોકમાં પણ સુખી નહીં રહી શકે અને પરલોકની તો વાત જ નહીં કરવી. એટલે શાસ્ત્રોમાં સંદેહ કરવો જોઈએ નહીં, શાસ્ત્રોમાં પૂર્ણ આપણને શ્રદ્ધા હોવી જોઈએ, કારણ કે જોયું ને, શ્રદ્ધા જ પહેલું પગથિયું છે ભક્તિમાં આગળ વધવા માટે. અજ્ઞાન વશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમની જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. હવે આટલું બધું જ્ઞાન આપીને ભગવાન ફરીથી શું કહી રહ્યા છે એન્ડમાં? ઉઠ અને યુદ્ધ કર. એટલા માટે અર્જુનને ફરીથી કન્ફ્યુઝન થશે ને આવતીકાલના અધ્યાયની શરૂઆત થશે. તો તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મારી સાથે બની રહેલા છો, ખૂબ ધૈર્યપૂર્વક મને સાંભળી રહ્યા છો. ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો